तो अपना क्लास में मंगलता ने વધાવીએ। श्री श्री राधा गोविंदा मंदिर इस्कोन मंगलुरु परिवार तरफथी हूँ तमारा बधाનું हार्दिक स्वागत करूँ छूं। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः। श्री कृष्ण चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्री गुरौ श्रीयुतपदकमलं श्री गुरुन् वैष्णवांश्च श्री रूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादा सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने આપણે જે આ હાથ ઊંચા કરીને જે પ્રણામ કરીએ છીએ એ શરણાગતિ પ્રણામ છે। એ પછી જે આપણે સ્ત્રીઓ કરે એ પંચાંગ પ્રણામ કહેવાય અને જે લાકડીની જેમ આખા જેને કહેવાય ને કે આખું જે પડીને પ્રણામ કરે એને દંડવત પ્રણામ કહેવાય છે। તો આજનો જે અધ્યાય ખૂબ સરસ દિવ્ય જ્ઞાન, તો આ દિવ્ય જ્ઞાન આપણે કાલના અધ્યાયમાં આપણે ખૂબ સરસ રીતે ભગવાને આપણને એક અને બે શ્લોકમાં ભગવાને કીધું હતું કે આ જ્ઞાન જે છે એ મેં સૂર્ય ભગવાનને આપ્યું। એ સૂર્ય ભગવાન પાસેથી સૂર્ય ભગવાને એમના પુત્ર મનુને અને એ પછી મનુએ એમના પુત્ર ઈશ્વાકુને આપ્યું અને એ દ્વારા મનુ અને ઈશ્વાકુના જે કુળમાં આવ્યું આ પૃથ્વી ઉપર આવ્યું અને 20 લાખ વર્ષ પહેલા આ પૃથ્વી ઉપર આ જ્ઞાન આવ્યું ભગવાને આપ્યું હતું અને સૂર્ય ભગવાનને 12 કરોડ વર્ષ પહેલા આ જ્ઞાન આપેલું હતું। આપણે એની ટાઈમલાઈન પણ જોઈ કે કેવી રીતે આ ભગવદ ગીતાનું જ્ઞાન જે છે એ આ પૃથ્વી ઉપર આવ્યું અને અર્જુન ભગવાને એ પણ કીધું કે આ દિવ્ય જ્ઞાનનું રહસ્ય અર્જુનજીને કેમ આપ્યું, તો એ અર્જુનજીને ભગવાને કીધું કે તું મારો ભક્ત છે અને મિત્ર છે એના માટે થઈ અને હું આ દિવ્ય જ્ઞાનનું રહસ્ય તને કહી રહ્યો છું। અને અર્જુનજીએ પણ ભગવાનના સર્વોચ્ચ પદને એસ્ટાબ્લિશ કરવા માટે થઈ અને અર્જુનજીને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમે આ અર્વાચીન કાળમાં છો તો આ પ્રાચીન કાળમાં કેવી રીતે તમે સૂર્યદેવને આપ્યું આ જ્ઞાન, અને એના માટે થઈ અને ભગવાને એ પછી 1 થી 10 શ્લોકમાં ભગવાને એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું અને ભગવાને જેને કહેવાય કે ભગવાને કીધું કે હું અજન્મા છું, અનાદિ કાળથી અસ્તિત્વમાં છું, મારા જન્મ અને કર્મો દિવ્ય છે એ ભગવાને કહ્યું, અવિનાશી છે ભગવાને કીધું અને સર્વ જીવોનો હું સ્વામી છું અને દરેક યુગમાં પ્રગટ થાઉં છું। ભગવાન ક્યારે પ્રગટ થાય છે? દરેક યુગોમાં પ્રગટ થાય છે, પણ ક્યારે પ્રગટ થાય છે કે જ્યારે ધર્મનું પતન થાય છે, અધર્મનું વર્ચસ્વ થાય છે ત્યારે ભગવાન જે છે એ પ્રગટ થાય છે। ભગવાન જન્મ લેતા નથી, ભગવાન અજન્મા છે। તો આ ભગવાને આપણને કાલના 1 થી 15 શ્લોકમાં આપણને સમજાવ્યું। તો ભગવાન અને આપણી વચ્ચે શું તફાવત છે એ પણ આપણે કાલે જાણ્યો, ભગવાન અને દેવોની વચ્ચે શું તફાવત છે એ પણ આપણે જાણ્યું કાલના 1 થી 15 શ્લોકમાં। અને એ પછી ભગવાને કહ્યું કે જે મારી દિવ્ય પ્રકૃતિને જાણે છે તે મારા સનાતન ધામને પામે છે। આપણે 1 થી 15 શ્લોકનો હું અત્યારે શોર્ટ રિકેપ લઈ રહ્યું છું, આપણે આ સારને સમજવાનું છે। તો એ પછી ભગવાને કીધું કે મારી દિવ્ય પ્રકૃતિને જે જાણે છે એ મારા સનાતન ધામને પામે છે। અને એ પછી પણ ભગવાને કીધું કે 3 કન્ડિશન આપી કે મારા સનાતન ધામને કેવી રીતે પામી શકશો, તો ભગવાને કીધું કે આસક્તિ ભય અને ક્રોધમાંથી મુક્ત થશો તો તમે મારા સનાતન ધામને પામી શકશો। અને એ ભગવાને 3 કન્ડિશન આપી આપણને અને ભગવાને કીધું એ પણ કીધું કે મારા જે ભાવને જે રીતે તમે શરણાગત થશો એ ભાવ રૂપી હું તમને ફળ આપું છું। એ પણ ભગવાને એટલે જેટલી આપણી શરણાગતિ હશે એ જેવો ભાવ હશે ભગવાન પ્રત્યેનો એ પ્રમાણે ભગવાન આપણને આપણી લાયકાત પ્રમાણે ફળ આપ્યું છે, એ પણ ભગવાને કાલે સમજાવ્યું। અને ભગવાને વર્ણાશ્રમની વ્યવસ્થા કરી હતી, જેને કહેવાય કે વર્ણાશ્રમની વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થા જળવાય અને 4 વર્ણોની ભગવાને
સ્થાપના કરી કે ધર્મનું પતન ન થાય, ધર્મ સચવાય એના માટે ભગવાને 4 વર્ણોની વ્યવસ્થા કરેલી હતી. અને ભગવાને કહ્યું કે મને કોઈ કર્મના બંધનો નડતા નથી અને હું કોઈ કર્મથી લેંપાતો નથી, ભગવાને કીધું, અને કોઈ ગુણના પ્રભાવમાં પણ આવતો નથી. એ પણ આપણને કાલના 1 થી 15 શ્લોકમાં ભગવાને આપણને સમજાવ્યું. તો ભગવાનને એના માટે થઈ અને નિર્ગુણ કીધા છે. તો છેલ્લે, અને એ પછી છેલ્લે કહ્યું ભગવાને કે પ્રાચીન કાળમાં અનેક મુક્ત આત્માઓ, રાજર્ષિઓ, મહર્ષિઓ વગેરે સિદ્ધિ પ્રાપ્ત કરી છે આ જ્ઞાન લઈને. તો આ દિવ્ય જ્ઞાન, જે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, એને ભગવાને યોગ કીધો છે. અને આખી ભગવદ્ ગીતામાં ભગવાને યોગ એટલે કે ભગવાન સાથેનું જોડાણ, એ આખી ભગવદ્ ગીતાનો સાર છે. તો એના આ જ્ઞાનને લઈ અને ભગવાને કીધું કે આગળ જે મુક્તાત્માઓ જે થયેલા છે એને આ દિવ્ય જ્ઞાન થકી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અને સિદ્ધિ એટલે શું? તો આપણે એ સમજ્યા કે પરમાત્માની પ્રાપ્તિ. તો એટલે પરમાત્માની પ્રાપ્તિ એટલે કે આત્મ સાક્ષાત્કાર. અને આપણો સાચો ધર્મ શું છે એ પણ આપણે સમજ્યા, પરમાત્માની પ્રાપ્તિ. તો આ ભગવાને આ જ્ઞાનને પાછું ગુણાતીત પણ કહ્યું કે ભાઈ 3 ગુણોથી ઉપર છે. તો હવે જે ભગવાન આ જે 16 થી 24 શ્લોકમાં આગળ સમજાવશે, અને આગળના આપણે 3 વિભાગો જોયા હતા એ આપણે આગળ સમજીશું. તો આપણે ખૂબ સરસ રીતે આજનો જે અધ્યાય જે છે ખૂબ સરસ રીતે આપણે સમજવાનો છે. સોરી, હું સ્લાઇડ શેર કરવાની ભૂલી ગઈ. ઓકે, તો ખૂબ સરસ શ્રી રાધા ગોવિંદના મંદિરના ભગવાનની છબી છે અને એમના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. 1 થી 15 શ્લોકનો જે સાર હતો એ આપણે ભગવાને આપણને ખૂબ સરસ રીતે સમજાવ્યો. આજે 16મા શ્લોકથી આપણે શરૂઆત કરીએ. તો છેલ્લો જે શ્લોક હતો, પ્રાચીન કાળમાં સર્વ મુક્તાત્માઓ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને જ કાર્યો કર્યા હતા અને મુક્તિ મેળવી હતી. માટે તારે પણ તેમના પગલે ચાલીને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. તો એ મુક્તાત્માઓ કોણ હતા એ આપણે જાણીએ કે આ 12 મહાજનોમાં જેનું નામ આવે છે એ બ્રહ્માજી, પછી શિવજી, નારદજી, એ પછી મનુ, એ પછી 4 કુમારો, બ્રહ્માજીના 4 પુત્રો કે જેને સૃષ્ટિના સર્જન ટાઈમે પહેલા 4 પુત્રોને બ્રહ્માજીએ ઉત્પન્ન કર્યા. એ 4 પુત્રો પણ એમને પણ સૃષ્ટિનું સર્જન માટે ના પાડી દીધી અને એ જે 4 પુત્રો હતા એ ભગવાનને પામવા માટે થઈને નીકળી ગયા. એ પછી આવે છે કપિલ મુનિ, પ્રહલાદ, ભીષ્મ, સુખદેવ ગોસ્વામી, યમરાજ, જનક તથા બલિ મહારાજ. તો આવા અધિકારી મહાનુભાવોના પગલે ચાલવાનું અહીંયા ભગવાન જે છે એ અર્જુનજીને કહી રહ્યા છે કે ભાઈ આવા મહાત્માઓ જે છે એમને પોતાના કર્તવ્યનું પાલન કર્યું હતું આ જ્ઞાન દ્વારા અને સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તો આ 15મા શ્લોક સુધીનો સાર આપણે અહીંયા સમજ્યા. હવે જે છે કે 16 થી 24 અધ્યાય શ્લોકમાં ભગવાન કહે છે કે આ ગુણાતીત જ્ઞાન વ્યક્તિને દાર્શનિક શંકાઓને દૂર કરવામાં મદદ કરે છે. એટલે કે આ જ્ઞાનથી ક્લેરિટી આવે છે. એ પછી કાર્મિક ખાતાની બચતનું નિવારણમાં મદદ. એટલે કે આ જે કાર્મિક અકાઉન્ટ જે છે આપણું, એ આપણે આજે સમજવાનું છે. કર્મ એ કુદરતનો સાર્વત્રિક નિયમ છે અને દરેક ક્રિયા માટે પ્રતિક્રિયા હોય છે. તો આજે આ કર્મ, વિકર્મ અને અકર્મ વિશે આજે જેને કહેવાય કે હવેના પછીના શ્લોકમાં ભગવાન ખૂબ સરસ રીતે આપણને સમજાવે છે. તો હવે આજે આપણે સમજવાનું છે જ્ઞાન, કર્મ, વિકર્મ અને જ્ઞાન દ્વારા આપણે આ કર્મ, વિકર્મ અને અકર્મને સમજવાના છે. તો કર્મ એટલે કે જેને કહેવાય કે ફળની આશા સાથે કરેલા કર્મ, એટલે આપણે સકામ કર્મ એને કહી શકીએ કહેવાય. એ પછી વિકર્મ. તો વિકર્મ એટલે શાસ્ત્રોમાં કહેલા નિયમો પ્રમાણે કર્મ કરતા નથી તો એને વિકર્મ કહેવાય. એટલે જેને કહેવાય ને કે શાસ્ત્રોમાં નિષેધ કહેલો છે તો એ વિકર્મ કહેવાય. એ પછી અકર્મ. તો અકર્મ એટલે આધ્યાત્મિક કર્મ કે જેને કહેવાય ને કે કર્મના ફળથી રહિત, તો એને આપણે અકર્મ કહીએ. તો આ રીતે જ્ઞાન દ્વારા આજે હવેના જે શ્લોકો છે એમાં ભગવાને જ્ઞાન દ્વારા આ કર્મ અને વિકર્મ અને અકર્મને સમજી લેવા જોઈએ કે જે મનુષ્ય આ ભવબંધનમાંથી છૂટવા માંગે છે
અને ભગવાનને પામવા માંગે છે, ભગવાને કીધું મારા સનાતન ધામને પામશો. તો જે મનુષ્ય આપણે કર્મના બંધનોમાંથી છૂટી અને આ જન્મ મરણના ચક્રમાંથી છૂટી અને ભગવાન પાસે પહોંચવા માંગે છે, એને આ કર્મ વિકર્મ અને અકર્મની આ આટી ગુંટીને સમજી લેવી જોઈએ, એવું ભગવાન હવેના આ શ્લોકોમાં આપણને સમજાવશે. તો જે કર્મ એવા જેને કહેવાય કે કર્તવ્ય મુજબ વિદિત શાસ્ત્રમાં દર્શાવ્યા પ્રમાણે કરવામાં આવે તો એ કર્મ કહેવાય. તો પરંતુ જો એની સાથે ઈચ્છાઓ જોડાઈ જાય અને ફળની આશા જોડાઈ જાય તો પાછા સકામ કર્મ થઈ જાય, એટલે કે નિષ્કામ કર્મની ડેફિનેશનમાં ન આવે. એ પછી આવે છે વિકર્મ. તો જે કર્મો કોઈની સ્વતંત્રતાના દુરુપયોગ દ્વારા કરવામાં આવે છે, જે વ્યક્તિને નરક તરફ દોરી જાય છે, એટલે કે જેને કહેવાય ને કે ભાઈ શાસ્ત્રોમાં વિધિ વિધાનો આપ્યા છે અને એનું આપણે પાલન કરતા નથી અને એનું પાલન કર્યા વગર એટલે કે શાસ્ત્રોના નિર્દેશોનું અવહેલના કરીએ છીએ, તો એટલે એ વિકર્મ થયા કહેવાય. એટલે કે શાસ્ત્રોના નિયમો મુજબ આપણે કર્મ કરતા નથી તો એ વિકર્મ કહેવાય. એટલે કે આમ કહી શકીએ કે આપણે દુર્ગુણ કર્મો, આસુરી ગુણોવાળા કર્મો કહી શકીએ આપણે. એ પછી અકર્મ. તો એવા કર્મો જે વ્યક્તિને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરે છે, એટલે કે જેને કહેવાય ને કે આધ્યાત્મિક કર્મ. તો આપણે આવા કર્મો કરીએ છીએ તો ભગવાને કાલે આપણને કીધું કે ભાઈ મારા સનાતન ધામને પામશો, મારી દિવ્ય પ્રકૃતિને જાણી લેશો, મારી કામ કરવાની પદ્ધતિને જાણી લેશો અને આ ડેફિનેશન અને જાણી લેશો તો ડેફિનેટલી મારા સનાતન ધામને પામશો, એવું ભગવાન આપણને અહીંયા કહી રહ્યા છે. તો કર્મ હવે અહીંયા નીચે આપણને લખ્યું છે પ્રકૃતિનો નિયમ. દરેક કર્મ માટે સમાન અને વિપરીત પ્રતિક્રિયા હોય છે. તો આપણે કર્મનો કાયદો આપણને ખ્યાલ છે કે ઘણા આપણે જેને કહેવાય ને કે આપણા વડીલો દાદાઓ નાનાઓ બોલતા હોય કે ભાઈ જેવું વાવો એવું લણો. તો આ પ્રકૃતિનો એક નિયમ છે, કર્મનો કાયદો છે કે જેવું વાવો એવું લણો. આપણે જેવા કર્મો કર્યા હશે એવું આપણને ફળ મળે. તો there is every action there is a equal and opposite reaction. તો આ આપણે સમજી લેવાની જરૂર છે. પ્રકૃતિના કાયદો છે જેવું એવું વાવો એવું લણો. તો આ પ્રકૃતિના કાયદાનું જો ઉલ્લંઘન કરીએ તો પછી આપણે દુઃખી થઈએ છીએ. તો હવે આ કર્મની પ્રતિક્રિયા છે એ આપણને જ અલગ અલગ સ્ટેજમાં મળે છે અને એના દ્વારા આપણે સુખ અને દુઃખ ભોગવીએ છીએ. તો આપણે આગળ જોઈશું કે ભાઈ કર્મના ફળ કેવી રીતે મળે છે, એ આપણે આગળના શ્લોકોમાં જાણીશું. કેમ કે ઘણીવાર શું કે જેને કહેવાય ને કે એવરી પર્સનનો એક કોમન ક્વેશ્ચન હોય કે ભાઈ મેં તો ભાઈ બધાનું સારું જ કર્યું છે, મેં તો કોઈનું કોઈ દિવસ ખરાબ વિચાર્યું જ નથી, મેં તો કોઈની સાથે ખોટું કર્યું જ નથી, એ પછી મારી સાથે કેમ અત્યારે આવું થાય છે, મારી સાથે જ આવું કેમ થાય છે, મારે કેમ અત્યારે પીડા ભોગવવાની, મારે જ કેમ આવું ભોગવવું પડે છે. તો આ જેને કહેવાય ને કે બધાનો કોમન ક્વેશ્ચન હોય છે કે ભાઈ જેને કહેવાય કે સારા લોકો સાથે ખરાબ થઈ રહ્યું હોય છે ને જે ખરાબ કર્મ કરતા હોય છે એની સાથે બધું સારું સારું થઈ રહ્યું હોય છે. તો ઘણીવાર આપણને અને ઘણા તો પાછા એવું કહેવા વાળા પણ મળે કે ભાઈ ભગવાન મેં તારું શું બગાડ્યું છે તો તું મને આવી પીડા આપી. એટલે જેને કહેવાય ને કે આટલી હદ સુધી પણ આવી શકે કે આવા જેને કહેવાય કે કર્મની પીડા જ્યારે ભોગવવાની દુઃખ ભોગવવાનું આવે ત્યારે જેને કહેવાય ને કે આટલી બધી હદ સુધી કહી શકે માણસ કે એટલે ભગવાન જે છે એ આ કર્મની આંટી ગુંટીને ભગવાન આજે સમજાવવાના છે ખૂબ સરસ રીતે. તો આ આપણે આજે સમજવાનું છે. તો આ પ્રકૃતિનો કાયદો જે છે એ દરેક કર્મ માટે સમાન અને વિપરીત પ્રતિક્રિયા હોય છે. એ આપણા કર્મો ઉપર આધાર રાખે છે. હવે ભગવાન 16 અને 17મા શ્લોકમાં કહે છે કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યોની મતિ પણ મૂંઝાઈ જાય છે. માટે હું તને કર્મ શું છે તે વિશે સમજૂતી આપીશ કે જે જાણીને તું સર્વ અશુભમાંથી મુક્ત થઈ જઈશ. તો હવે આ જે કોમન પ્રશ્ન જે હોય છે બધાના એના ઉપર આપણે જેને કહેવાય કે વિચાર કરીએ તો એમાં ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે બુદ્ધિશાળી મનુષ્યોની પણ મતિ મૂંઝાઈ જાય છે. તો આવું કેમ થાય છે એ આપણે જાણવાની કોશિશ કરીએ આજે. તો
કર્મ વિકર્મ અને અકર્મ બહુ સરસ રીતે ભગવાને તો ડિફરન્શિએટ કરેલું છે, પરંતુ આપણે જેને કહેવાય ને કે ભગવાને તો બહુ સરળ રીતે સમજાવ્યું છે, પણ જેને કહેવાય કે આ કર્મની આટી ગૂટી જે આપણે જેને કહેવાય ને કે વધારે કોમ્પ્લિકેટેડ કરી નાખતા હોઈએ છીએ. તો આજે આ ખૂબ સરસ રીતે આપણે સમજવાનું છે કે આપણે આ આવું કેમ થાય છે કે ભાઈ બુદ્ધિમાન મનુષ્યોની પણ મતિ મૂંઝાઈ જાય છે એવું ભગવાન કહી રહ્યા છે. તો આપણે દરેક કાર્યમાં એકચ્યુઅલી આપણે શું કરીએ છીએ કે આપણા એક મનુષ્યોની છે ને એક મેન્ટાલિટી થઈ ગઈ છે કે આપણે દરેક કાર્યમાં આપણો ફાયદો અને નુકસાન જોતા હોઈએ છીએ કે મને કેટલો લાભ થશે, મને કેટલો ગેરલાભ થશે, લાભ મળશે તો ક્યારે મળશે, કેવી રીતે મળશે, હું મારી મહેનત કરું છું, ધન વાપરું છું તો એ પ્રમાણમાં મને રિટર્ન મળશે કે નહીં મળે. તો આ રીતે જેને કહેવાય ને કે આપણે ઓલવેઝ કોઈ પણ જેને કાર્ય કરવામાં આ બધા આપણા લાભ અને નુકસાનની આપણે આ અટકળો બાંધતા હોઈએ છીએ અને એ દ્વારા જ આપણે કાર્ય કરતા હોઈએ છીએ. તો હવે આ અટકળો બાંધી લઈએ છીએ ત્યાં જ આપણું કન્ફ્યુઝન શરૂ થાય છે. આ એક જેને કહેવાય ને કે આપણી આ બેઝિક જેને કહેવાય કે મેન્ટાલિટી આ હોય છે કે જેવું અને આ આપણું કન્ફ્યુઝન જેવું શરૂ થાય એટલે શું થાય કે આપણે ત્રિગુણી માયામાં આપણે ફસાઈ જઈએ. તો આપણી મૂંઝવણોનું બીજ જે છે આપણે પોતે જ રોપી દઈએ છીએ અને આ મૂંઝવણોમાં પાછા ફસાઈ અને આપણે આગળના કર્મ કરતા હોઈએ છીએ અને આગળના કાર્યો આપણે કરતા હોઈએ છીએ. તો આ અત્યારની જે સિચ્યુએશન પ્રમાણે જેને કહેવાય ને કે સેફટી બધા પહેલા જોતા હોય છે કે ભાઈ એમાં મને લાભ ક્યારે થશે અને મને કેટલું મળશે. તો જેને કહેવાય કે પહેલા આપણે જોતા હોઈએ છીએ કે આવું લાભ નુકસાનની એટલે અને એ પછી કન્ફ્યુઝનમાં આવીને મૂંઝવણમાં આવીને પછી આગળના કર્મો કરીએ અને એ પછી આપણે કર્મના બંધનોમાં પાછા ફસાઈએ. તો આપણને જેને કહેવાય ને કે આપણી સેફટી રાખવા વાળા તો ભગવાન છે જ, આપણે ખબર પણ છે, પણ તોય આપણી સેફટીનો વિચાર આપણે કરતા હોઈએ છીએ કે ભગવાન તો ઓલવેઝ જેને કહેવાય ને કે કોઈ પાપી મનુષ્યને પણ ભૂખ્યા સુવાડતા નથી, એ પણ આપણે કાલે જોયું હતું. પણ તે છતાં પણ જેને કહેવાય કે એક ભયમાં આપણે જીવતા હોઈએ છીએ અને મારી સેફટી કેટલી, મને શું ફાયદો, એટલે ભલભલા લોકો શું થાય મૂંઝાય છે. અને આપણે ઓલવેઝ કોઈ પણ કાર્યમાં આ વસ્તુ જોતા હોઈએ છીએ અને એક્સપેક્ટેશન આપણે જેને કહેવાય ને કે એક્સપેક્ટેશન આપણી એટલી હાઈ હોય છે અને એટલે ભગવાન કહે છે કે કર્મ શું છે તે વિશે સમજૂતી આપીશ અને તું અશુભમાંથી મુક્ત થઈ જઈશ, ભગવાન કહે છે. તો હવે આ અશુભ એટલે શું? તો જો કર્મ કરીએ છીએ ત્યારે જેને કહેવાય ને કે કન્ફ્યુઝન અને મૂંઝવણોમાં આપણે ઘણીવાર એવા વિકર્મમાં પણ ઇન્વોલ્વ થઈ જતા હોય છે અને આપણે સમજ્યા કે વિકર્મ એટલે શું, એટલે કે આસુરી ગુણો સાથે કરેલા કર્મ, દુર્ગુણ જે સાથે કરેલા કર્મો એને વિકર્મ કહેવાય. એટલે કે શાસ્ત્રોની વિરુદ્ધના કર્મો, શાસ્ત્રોમાં જે નિષેધ કહેલો છે એવા કર્મો આપણે જેને કહેવાય કે એવા કર્મોમાં પછી ઇન્વોલ્વ થઈ જઈએ છીએ. તો હવે આપણે જેને કહેવાય કે એક સિમ્પલ આપણે એક જેને કહેવાય કે એક હું ઉદાહરણ આપું છું. એક બહુ નાનું ઉદાહરણ છે પણ એ દ્વારા જેને કહેવાય કે આપણે આ કર્મની આટી ગૂંટીને સમજવાની છે. તો અને ભગવાન અહીંયા 17મા શ્લોકમાં શું કહે છે, કર્મની આટી ગૂંટી સમજવી ઘણી કઠિન છે. મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે એ યોગ્ય રીતે જાણવું જોઈએ. કર્મની ગતિ ગૂઢ છે. તો ભગવાન આવું કેમ કહી રહ્યા છે? તો આપણે એક સિમ્પલ ઉદાહરણ લઈએ કે ભાઈ આપણે ફેમિલી હોય અને ફેમિલીમાં જેને કહેવાય કે ભાઈ ફેમિલીની જરૂરિયાતો સંતોષાય અને જરૂરિયાતોની પૂર્તિ થાય એના માટે હવે ધારો કે આપણા ઘરમાં બાળકો હોય, પેરેન્ટ્સ હોય અને આપણે જેને કહેવાય કે ભાઈ સારી રીતે સારી જગ્યાએ અને શાંતિથી જઈ શકીએ એના માટે આપણે એક ગાડી લેવાનો વિચાર કરીએ છીએ. તો હવે આ ફેમિલી માટે સારી ગાડી લેવાનો આપણે વિચાર કર્યો એટલે એક આશા કરી. આ હું બહુ નાના ઉદાહરણ સાથે હું તમને સમજાવી રહી છું. કદાચ હું મારી સાથે કદાચ તમે સંગત થાવ ન થાવ પણ હું મારી રીતે હું કેમ કે આ બધા શ્લોકોને છે ને બહુ સમજવા થોડાક અઘરા છે એટલે હું નાના ઉદાહરણો આપી અને હું આજે સમજાવી રહી છું. તો હવે આ ગાડી લેવાનો વિચાર કર્યો, આશા કરી. તો આપણે એમ થાય કે ભાઈ સારી રીતે ગાડીમાં ફરી શકાય અને આપણી જરૂરિયાતો પૂરી થાય, બાળકો હોય સ્કૂલમાં સારી રીતે જઈ શકે, ઓફિસે સારી રીતે જવાય
એ પછી પેરેન્ટ્સને પણ ક્યારેક મંદિરે જવું હોય કે ક્યાંય પણ આજુબાજુમાં જવું હોય તો ગાડીનો યુઝ કરી શકે. એ પછી પત્નીને પણ કોઈ કામ માટે બહાર જવાનું હોય, ઇવન આપણે ફેમિલી સાથે ક્યાંય જવા આવવાનું થાય તો જેને કહેવાય ને કે ફેમિલીની જરૂરિયાત પૂરી કરવા માટે એ ગાડી લેવાનો આપણે વિચાર કરીએ છીએ. તો ફેમિલી સાથે ડિસ્કસ કરીએ આપણે કે ભાઈ કઈ ગાડી લેવી છે, કલર કયો જોઈએ છે અને કયું મોડેલ જોઈએ છે ને. તો આ રીતે એક આપણે જેને કહેવાય કે ડિસ્કસ કરીએ અને ફેમિલી સાથે ડિસ્કસ કરવામાં શું થાય કે ભાઈ બાળકો કે ભાઈ પત્ની કે ભાઈ આ મોડેલ લો ને આ કલર લો, પતિની ચોઈસ પાછી કંઈક અલગ હોય, બાળકો કે નહીં આ મોડેલ નહીં, હજી તો નવું મોડેલ બજારમાં 6 મહિના પછી આવવાનું છે તો એ પછી લઈશું. એટલે જેને કહેવાય ને કે આ કલર અને પછી પાછા વળી પેરેન્ટ્સ પાછા કંઈક અલગ જ કે ભાઈ નહીં આ સારી છે ગાડી અને આ કલર સારો છે લઈ લો. તો આ બધું જેને કહેવાય ને કે અલગ અલગ ઓપિનિયનો આવે અને જેટલા ઓપિનિયન એટલું કન્ફ્યુઝન. તો આ બધામાં આપણે પાછા શું થઈ જઈએ, મૂંઝાઈ ગયા અને પાછા માયાએ તો પકડ્યા આપણને, ગોળ ગોળ ફેરવવા લાગી માયા કે ભાઈ શું કરવું શું નહીં. તો આપણે તો શું કરવાનું છે કે ભાઈ આપણા શક્તિ ને સામર્થ્ય મુજબ ગાડી લેવાની હતી. મેઇન મોટિવ શું હતો કે જરૂરિયાતની પૂર્તિ, કે ભાઈ સુખ અને સગવડ સચવાય, બાળકો સારી રીતે સ્કૂલે પહોંચી શકે, ઓફિસ પહોંચાય, એવી ઇવન પછી પેરેન્ટ્સને મંદિરે જવું હોય કે કોઈ જગ્યાએ જવું હોય તો જેને કહેવાય કે એટલે જરૂરિયાતની, એમાં કોઈ ઇન્દ્રિય તૃપ્તિનો કોઈ ઓલો નથી, પણ જરૂરિયાતની વસ્તુ છે અને જરૂરિયાત સચવાય અને મોટિવ હતો કે ભાઈ ગાડીની જરૂર છે ને આ લેવાની છે. તો હવે માની લઈએ કે ભાઈ ચલો કન્ક્લુઝન આવી ગયું ને મોડેલ પણ નક્કી થઈ ગયું ને બજેટ કરતા થોડી વધારે પ્રાઇસ ચૂકવવાનું પણ થયું. તો કારવાળાના ત્યાં જઈએ, કારવાળો કહે કે ભાઈ સર આમાં લેવાની આપણે લોનની વ્યવસ્થા પણ આપીએ છીએ અને આટલું ઇન્સ્ટોલમેન્ટ છે, 0 ડાઉન પેમેન્ટ છે, ઓફરો આપી અને આપણને લલચાવે. આપણે શું કરીએ, આપણે નહોતા ઈચ્છતા કે ભાઈ લોન લેવી છે તે છતાં પણ લોન લેવાનું વિચાર્યું, બજેટ કરતા થોડું હાઈ પ્રાઇસમાં જાય છે તો પણ આપણે એગ્રી થઈ ગયા અને જેને કહેવાય કે એ પછી ફાઇનાન્શિયલ સ્ટ્રેસ આવી ગયું અને એના કારણે શું થાય, ઘરમાં ચર્ચાઓ, આર્ગ્યુમેન્ટ થાય અને એમાં પણ ઘણીવાર આપણે જેને કહેવાય કે વિકર્મ કરી બેસીએ. મન, વચન અને કર્મથી આ વિકર્મ થઈ જતું હોય. તો આવી તો જેને કહેવાય ને કે ભાઈ કર્મ એટલે શું થાય, હવે આર્ગ્યુમેન્ટો થાય, ચર્ચાઓ થાય અને એ પછી શું થાય કે આપણે વિકર્મ કરીએ. મન, વચન અને કર્મથી કોઈને જેને કહેવાય કે ન બોલવાનું કોઈક વાર બોલી જઈએ, અથવા તો જેને કહેવાય કે એટલે આવી અનેક સિચ્યુએશન એવી ઘણીવાર આવી જતી હોય છે કે આપણે આ વિકર્મ કરી બેસતા હોઈએ છીએ. ન કરવું હોય તે છતાં પણ કરી બેસતા હોઈએ. તો કરવાનું શું હતું કે ભાઈ આટલું જ બજેટ છે અને એમાં આવે તો ઠીક, નહીં તો પછી વાર્તા પૂરી. હવે આપણે આ વસ્તુ કરવાની હતી, ખાલી કે ભાઈ આપણી જેટલી શક્તિ છે ને આપણું જેટલું બજેટ છે એ પ્રમાણેનું મોડેલ નક્કી કરી અને ગાડી લઈ લેવાની હતી ને વ્યવસ્થા પૂરી કરવાની હતી. પણ આવા એટલે જેને કહેવાય ને કે આવું એક ડિસિઝન લેવામાં આવે અને આ ડિસિઝન પ્રમાણે જો ચાલીએ તો અશુભ કર્મોમાં પરોવાતા નથી. પણ જો એટલે જેને કહેવાય ને કે સિમ્પલ રીતે આપણી બુદ્ધિને જો આપણે ટેકલ કરીએ છીએ તો કોઈ પ્રોબ્લેમ નથી આવતો કે ભાઈ આપણું બજેટ અને આપણી શક્તિ આટલી છે તો બસ આટલું જ લેવાનું છે, આપણે લોન લેવી નથી અને એના હપ્તા ભરવા નથી કે કોઈ જેને કહેવાય કે આ આર્ગ્યુમેન્ટ કે ચર્ચાઓ થવાની જ નહોતી. અને આ બુદ્ધિને આપણે એવી રીતે જો ટેકલ કરીએ કે ભાઈ આટલું જ બજેટ છે ને એમાં જે આવે એ આપણે લઈએ, બીજું કોઈ વધારાની જેને કહેવાય કે બોજ માથા પર લેવો નથી, તો આપણે અશુભ કર્મમાં પરોવાતા નથી. તો આ કર્મની જે આંટી ગુંટી જે છે એ આ સમજવાની છે આપણે આજે. અને ભગવાન કે છે કે હવે આ કર્મ શું છે, અકર્મ શું છે ને વિકર્મ શું છે એની સમજૂતી ભગવાન જેને કહેવાય કે હવે ખૂબ સરસ રીતે આપી રહ્યા છે. તો આ વિકર્મ જે છે વેદોનું જેને કહેવાય કે શાસ્ત્રોના નિયમોનું પાલન ન કરીને આપણે જે કર્મો કરીએ એ વિકર્મ કહેવાય. કર્મીઓ છે પવિત્ર વેદોનું પાલન અને દેવતાઓનું પૂજે છે ને એ બધું આપણે કાલે ખૂબ સરસ રીતે જોયું હતું. અકર્મ જેને કહેવાય કે ટોટલી આધ્યાત્મિક કર્મ એટલે કે ભગવાન માટે આપણે જે પણ કર્મ કરીએ છીએ એ અકર્મ આવે કે એમાં આપણને ફળની ઈચ્છા આવતી નથી, એટલે કે નિષ્કામ કર્મ, કર્મના ફળથી રહિત એટલે અકર્મ એટલે નિષ્કામ કર્મ. તો આ ખૂબ સમજવાની જરૂર છે આજે.
18મા શ્લોકમાં ભગવાન કહે છે જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે બધા મનુષ્યોમાં બુદ્ધિમાન છે અને બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહીને પણ દિવ્ય સ્થિતિમાં રહે છે. તો હવે આ જે ગાડીનું જે એક્ઝામ્પલ છે એને પાછું આપણે કન્ટિન્યુ કરીએ આ શ્લોકને સમજવા માટે. તો પહેલા જે આપણે સમજીએ કે જે મનુષ્ય કર્મમાં અકર્મ, તો આપણે હવે સપોઝ ગાડી આવી ગઈ ઘરમાં, એની પૂજા કરી અને પછી આપણે એને ફેરવવાનું સ્ટાર્ટ કર્યું. એ પછી એનો ઉપયોગ કરવા લાગ્યા, બાળકો ગાડીમાં સ્કૂલે જવા લાગ્યા, પેરેન્ટ્સ પણ જાય છે, એનો ગાડીનો ઉપયોગ કરે છે, ઓફિસે પણ જવાય છે, પત્ની પણ એના કામમાં ગાડીને યુઝ કરે છે. તો આ બધું શું થયું? કર્મ થયું કહેવાય કે આ ગાડીની જરૂરિયાત હતી ને આ ગાડીનો ઉપયોગ થઈ રહ્યો છે. તો આ શું થાય કે આ કર્મ થયું કહેવાય. હવે આપણે ભગવાન કે છે કર્મમાં અકર્મ, તો હવે અકર્મ કેવી રીતે થયું? અકર્મ કેવી રીતે? તો હવે આ અકર્મને આપણે સમજીએ. કર્મમાં અકર્મ કેવી રીતે કરવાનું છે? તો હવે સપોઝ આપણે બાળકોને સ્કૂલે મૂકવા જઈએ છીએ, તો એ બાળકને કહીએ કે ભાઈ કાલથી તારો જે પણ કોઈ ફ્રેન્ડ હોય કે કોઈ પણ જે સ્કૂલનો કે તારો ક્લાસમેટ હોય, તો એ કોઈ બસમાં સ્કૂલે જતો હોય અથવા તો ચાલીને જતો હોય, તો એવા આપણે આપણા દીકરા કે દીકરીને સમજાવીએ કે ભાઈ એને તું કે ભાઈ આપણી ગાડીમાં જગ્યા હોય છે તો આપણે સાથે લઈ લઈએ અને આપણે સાથે જઈએ અને આ રીતે એને પણ સ્કૂલે પહોંચાડીએ અને એની પણ સુખ સગવડ જે છે એ સચવાય. તો આવું જે કર્મ આપણે સાથે લઈ જવાનું કરીએ તો એ અકર્મ થયું કહેવાય. કર્મમાં પણ અકર્મ થયું કહેવાય. હવે સપોઝ ઓફિસે જતા હોઈએ, આપણા કોઈ કલીગ હોય કે ભાઈ ક્લાયન્ટ હોય કે કોઈ પણ આપણા એરિયામાં કોઈ સાથે રહેતું હોય, તો એને અથવા તો રસ્તે જતા કોઈ વચ્ચે આવતું હોય એની પણ સુખ સગવડ સાચવીએ કે ભાઈ સાથે આવતા જતા લેતા જઈએ, તો આ પણ અકર્મ થયું કહેવાય. પેરેન્ટ્સ જતા હોય તો પેરેન્ટ્સને પણ કહીએ કે ભાઈ તમારા કોઈ સાથે તમારા ફ્રેન્ડ્સ હોય કે કોઈ આવવા વાળું હોય તો એમને પણ સાથે લઈ જઈએ. તો આ અકર્મ થયું કહેવાય. ઉદાહરણ બહુ નાનું છે, પણ જેને કહેવાય કે આવા નાના નાના ઉદાહરણો આપણા નાના નાના કાર્યોમાં આપણે કર્મમાં અકર્મને જોઈએ તો કેટલું સરસ કામ થઈ જાય. તો આવી રીતે આપણે આ જેને કહેવાય ને કે શ્લોકને ખૂબ સરસ રીતે આ રીતે સમજવાનું છે. તો આવી રીતે આપણા દરેક કર્મ અકર્મમાં કન્વર્ટ થઈ જાય છે. રોજબરોજની લાઈફમાં આવી સિચ્યુએશન આપણે આવતી જ હોય છે અને નાના નાના કર્મોમાં પણ આપણે અકર્મને જો આપણે કરીએ તો આ ખૂબ જેને કહેવાય કે સરસ કાર્ય થઈ જાય. કે એ પછી જેને કહેવાય કે ભાઈ ગાડી લીધી, આપણે એનિવર્સરી હોય, બર્થડે હોય, ક્યાંક ફરવા જવાનું આપણે વિચારીએ તો એવી જગ્યાએ નક્કી કરીએ કે ભાઈ ભગવાનના દર્શન સેવા અને એ બધું પણ થાય, ફરવાનું જ થઈ જાય અને આધ્યાત્મિક કર્મ પણ થઈ જાય. તો એનિવર્સરીની બર્થડેનું પણ સેલિબ્રેટ થઈ જાય અને આધ્યાત્મિક કર્મ પણ થઈ ગયું. તો આ રીતે આપણે જેને કહેવાય કે કર્મમાં અકર્મ આપણે આ રીતે કરી શકીએ. તો આપણે આ ખૂબ સરસ રીતે, તો આમાં ભગવાને શું કીધું છે કે અકર્મમાં કર્મ જોઈએ છે તે બધા મનુષ્યમાં બુદ્ધિમાન છે અને બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહીને પણ દિવ્ય સ્થિતિમાં રહે છે. તો આપણે ગૃહિણી હોય તો નાના નાના કર્મો આપણે જે ઘરમાં પણ કરતા હોય કે ભાઈ ભોગ છે ભગવાન માટે ધરવાનો છે અને ભગવાન માટે બનાવવાનું છે, મહામંત્રના જાપ કરતા કરતા કરીએ. એ પછી જેને કહેવાય કે ભાઈઓ છે, પુરુષો જે છે એ ઓફિસમાં કામ કરતા હોય, જે પણ ધન આવે તો આપણા ધનને પણ આપણે જેને કહેવાય કે ભગવાનના કામમાં આપણે અમુક પર્સન્ટેજ જે જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે આપણે રાખી થોડું અને આપણી જેને કહેવાય કે લાઈફની સિક્યોરિટી માટે રાખી અને એ પછી જે બચે એમાંથી ભગવાનના કર્મ માટે આપણે યુઝ કરીએ. તો આ બધા શું થયા કહેવાય? અકર્મ થયા કહેવાય. તો જેને કહેવાય કે બાળકોની જરૂરિયાત પૂરી કરે છે. કેવું કે ભાઈ જે પણ આ ફેમિલી જે છે એ બાળકોની જરૂરિયાત પૂરી કરે, આજુબાજુના પડોશીઓની સેવા પણ થઈ ગઈ, પત્નીને પણ ફેરવે, મા બાપને પણ સાચવે છે અને બધા કર્મ કરે છે, તે છતાં પણ કેવું કે હેપી રહે છે. તો એકચ્યુઅલી લાઈફ આપણી એટલી સિમ્પલ છે પણ વી આર ડુઈંગ કોમ્પ્લિકેટેડ. લાઈફને આપણે કોમ્પ્લિકેટેડ બનાવી દેતા હોઈએ છીએ.
તો આ રીતે ખૂબ જેને કહેવાય કે સરળ રીતે જો આપણે આ બધા શ્લોકોને સમજીએ તો આપણી લાઈફ અને આપણે લાઈફમાં આપણે શાંતિ અને સુખ અને શાંતિનો અનુભવ કરી શકીએ છીએ. તો આ કર્મ અને અકર્મમાં એકબીજાને કમ્બાઈન કરવાનું છે. દૂધમાં કેવી રીતે સાકર ભળી જાય એવી રીતે આપણે આ શ્લોકોને સમજવાના છે. કર્મ અને અકર્મ એને કહેવાય કે કમ્બાઈન કરી અને જેને કહેવાય કે ફળની ઈચ્છા રાખ્યા વગર આપણે કર્મ કરવાના છે. હવે 19 અને 20 શ્લોકમાં ભગવાન કહે છે કે ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે. જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે, ભગવાને અહીંયા સમજાવે છે. અને બીજા શ્લોકમાં ભગવાન કહે છે 20માં કે કર્મના ફળની આસક્તિ છોડીને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે તે બધા પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત રહેતો હોવા છતાં સકામ કર્મ કરતો નથી. તો હવે પાછું એ જ એક્ઝામ્પલને આપણે થોડું આગળ કન્ટિન્યુ કરીએ તો જરૂરિયાતોની પૂર્તિ કર્મમાં, હવે બાળક સ્કૂલ સારી રીતે જાય છે, પત્ની પેરેન્ટ્સને ગાડી કામમાં આવે છે, ઇન્દ્રિય તૃપ્તિ નથી પણ જરૂરિયાતની પૂર્તિ થાય છે. તો આ જરૂરિયાતની પૂર્તિ જે છે એ કર્મમાં આવે. પરંતુ હવે ઘણીવાર આપણે બાળકને કહીએ કે ભાઈ નહીં કોઈની હેલ્પ નથી કરવાની, ઓફિસ પણ એકલા જઈએ અને આ બાળકને પણ સમજાવીએ કે ભાઈ ઠીક છે ભાઈ તું તારું કામ કર, આ બધું કઈ બધાને સાચવવામાં આપણને પણ ઘણીવાર લેટ થઈ જાય અને તારા કામથી મતલબ રાખવાનો. તો આ જે છે ઇન્દ્રિય તૃપ્તિની કામના થઈ ગઈ. તો આ સારી ભાવનાથી જો કરીએ તો એ અકર્મ થયું કહેવાય. લગભગ આ 2 મહિના પહેલા વૃંદાવન યાત્રા ગયેલા, એમાં હું પણ જોડાઈ હતી. વૃંદાવન યાત્રામાં જેને કહેવાય ને કે ભક્તો જે છે એકબીજાને હેલ્પ કરવા માટે એટલા ખડે પગે હોય અને કોઈને તકલીફ ના પડે. આમ ભક્તો એકબીજાનું એટલું જેને કહેવાય કે ધ્યાન રાખતા હોય. એટલી સરસ રીતે યાત્રા થઈ અને ખબર પણ ન પડી. અને ગોવર્ધન પરિક્રમા તો એટલી જેને કહેવાય ને કે આમ ક્યાં થઈ ગઈ ને કઈ ખબર જ ન પડી ભક્તોની સાથે. તો એટલું આમ જેને કહેવાય કે એટલો આનંદ આવ્યો અને આ રીતે યાત્રા કરીને ક્યાં આવી ગયા પાછા એ પણ ખબર ન પડી. તો જેને કહેવાય ને કે ભક્તો જે છે એ આ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે અને ભગવાને એને જ્ઞાની કીધો છે. તો ને સકામ કર્મમાં આસક્તિ છોડી, ભૌતિક ઈચ્છાઓમાં આસક્તિ છોડી અને જે સદાય સંતુષ્ટ અને સ્વાવલંબી રહે છે તો એ ભગવાન કે છે સકામ કર્મ કરતો નથી. તો આપણે ભગવાને આપેલા આ જ્ઞાન રૂપી અને આ બુદ્ધિ દ્વારા આપણા કર્મો કરીએ એટલે શું થાય કે કર્મો છે એ ઇન્દ્રિય તૃપ્તિ માટેના ન રહી અને એ કર્મ અકર્મ બની જાય છે. તો ફળની આશા નહોતી રાખી કે ભાઈ સામેવાળો કોઈ વાર એની ગાડીમાં બેસાડશે કે નહીં, મેં કર્યું આટલું તો એ પણ ક્યારેક મારે માટે કરશે કે નહીં, એવી કોઈ જેને કહેવાય કે એવી આશા નહોતી. આ તો ભાઈ ચલો ગાડી ખાલી જાય છે, જગ્યા છે અને આપણે આ કામ કરવાનું છે. તો આ જ્ઞાન દ્વારા બુદ્ધિ વિકસિત થયેલી હોય તો આપણે આ રીતે ભાવનાને આપણે બદલી શકીએ છીએ. તો આ ખૂબ જેને કહેવાય ને કે આ જરૂરી છે. જો અહીંયા ખૂબ સુંદર ચિત્ર છે સુદામા અને કૃષ્ણનું જે રિલેશન હતું એ જેને કહેવાય કે આવું ખૂબ સુંદર રિલેશન હતું કે ભગવાનને પણ એમાં જેને કહેવાય ને કે આ સુદામા કેટલા જેને કહેવાય કે ગરીબાઈમાં ઉછરેલા અને ગુરુકુળમાં બે સાથે ભણતા, પણ તે છતાં પણ જેને કહેવાય કે ભગવાને કોઈ દિવસ એવા ભાવમાં આવવા નથી દીધા કે ભાઈ હું જેને કહેવાય કે હું રાજકુળનો છું અને ભગવાન છે અને એ રીતે જેને એ રીતે આમ સુદામાને એ ફિલિંગ આવવા નથી દીધી ભગવાને. કેટલું સરસ આમ ભગવાન છે ને અમુક બધામાં છે ને ભગવાન પોતે ઉદાહરણ રૂપ બન્યા છે કે અને ભગવાનનું અનુસરણ કરવું જોઈએ. ભગવાનનું આપણે અનુકરણ કરવાનું નથી, ભગવાનનું અનુસરણ કરવાનું છે. આપણે અનુકરણ અને અનુસરણમાં બે શબ્દોમાં જેને કહેવાય ને કે બહુ આમ ભેદ રહેલો છે. અનુકરણ એટલે કોપી કરવી અને અનુસરણ એટલે સારા આચરણની કોપી કરવી, એટલે એને અનુસરણ કહેવાય. હવે એક આપણે બીજું ઉદાહરણ જોઈએ. આ કર્મની આંટી ગુંટીને સમજવી જે છે ને એ બહુ અઘરી છે, એટલા માટે હું આ થોડુંક બીજું એક આપણે ઉદાહરણ રહીએ કે ભાઈ એક ગુરુ હતા અને બ્રાહ્મણ હતા અને શિક્ષા આપવાનું કામ કરતા.
હવે એ પરિસ્થિતિ એટલી સારી નહોતી, પણ જેને કહેવાય ને કે ભાઈ એક નાનકડા ગામમાં રહેતા અને જેને કહેવાય કે નાનું ઘર અને એ રીતે રહેતા અને એ શિક્ષા આપવાનું કામ કરતા. પણ જેને કહેવાય કે એ શાળા જે હતી એ ખૂબ ગામથી જેને કહેવાય કે 4-5 કિલોમીટર દૂર, એટલે રોજ ચાલીને જવું પડે અને ચાલીને આવવું પડે અને 2-4 કિલોમીટર ચાલીને આવે ને પાછા જાય આવે. એટલે કોઈ લિફ્ટ આપે તો કોઈક વાર લઈ લે, નહીં તો પછી ચાલીને પહોંચી જાય ને જેને કહેવાય ને કે બાળકોને ભણાવવાનું શિક્ષા આપવાનું કામ કરે. હવે એક દિવસ એવું થાય કે ભાઈ એમને વિચાર આવે છે કે ભાઈ મારી પાસે જે થોડું ઘણું ધન છે એના દ્વારા હું એવું વ્હીકલ લઈ લઉં તો મને આવવા જવામાં બહુ સારું પડે. તો વિચારે છે ને 4-5 મહિનામાં થોડું જેને કહેવાય કે બધું ધન એકઠું કરી અને એ વ્હીકલ લે છે. હવે આ વ્હીકલ જ્યારે લે છે ત્યારે એ એવું વિચારે છે કે ભાઈ જે હું આ આવ જા કરતો તો પગે ચાલીને અને મને જે તકલીફ થઈ એવી કોઈ પીડા જે છે હું બીજાને જેને કહેવાય કે એ બીજાને પણ એવી પડતી હશે તો હું જ્યારે પણ હું આવ જા કરીશ ત્યારે કોઈ એક વ્યક્તિને મારી પાછળ જે જગ્યા છે એમાં હું બેસાડીને લઈ જઈશ અને લઈને આવીશ. તો એવું એક નક્કી કરે છે. પગપાળા કોઈ દેખાશે તો પહેલા એને હું લિફ્ટ આપીશ એવું એ વિચારે છે. તો અને ઘણીવાર તો શું એવું હોય કે ભાઈ એવું પણ વિચારે કે ભાઈ જ્યાં ડેસ્ટિનેશન હોય ત્યાં સુધી હું મૂકીને પણ આવીશ, કે ભાઈ ભલે થોડું અડધો કિલોમીટર કે કિલોમીટર વધારે પણ જવું પડે તે છતાં પણ જેને કહેવાય ને કે એમના ઠેકાણા સુધી હું પહોંચાડીને આવીશ, એવો એક આ નિયમ બનાવે છે. હવે રોજ નીકળે કોઈક ને કોઈક લિફ્ટ કોઈને આપતા રહે અને એને મદદ કરતા રહે. હવે જેને કહેવાય કે રોજ જેને અને પાછું કોઈ ન મળે ને તો પાછા થોડી વાર ઊભા પણ રહે કે ભાઈ કોઈ આવજા કોઈ આવતું જતું કોઈ દેખાય તો એને લિફ્ટ આપે અને ગામ સુધી પાછા લઈને પણ આવે. તો હવે થોડો ટાઈમ વીત્યો અને વર્ષ 2 વર્ષ થયા અને એકવાર એવું થયું કે ભાઈ આજે એમનું જે વ્હીકલ હોય છે તો એ ચોરાઈ જાય છે. તો વ્હીકલ ચોરાઈ જાય છે એટલે પાછો એમનો ક્રમ શરૂ થયો કે ભાઈ ચલો જે પણ થયું એ જે થાય એ સારા માટે થાય, અને જેને કહેવાય કે હરી ઈચ્છા કરી અને પાછા બીજા દિવસથી એ તો પાછા જવાનું ચાલીને આવવાનું શરૂઆત કરે છે. હવે આ એક અઠવાડિયું વીત્યું અને અઠવાડિયામાં પાછું જેને કહેવાય કે ચોરાઈ ગયું હતું અને આ ચોર જે છે એકવાર સ્કૂલે જવા માટે નીકળતા હોય છે ચાલીને જવા માટે, અને ત્યાં જે ચોર જે છે એ આંગણામાં આ વ્હીકલ મૂકી અને પછી આ ગુરુને કહે છે કે ભાઈ આ લો તમારું વ્હીકલ અને આ હું તમને સુપ્રત કરું છું અને મેં બહુ ખોટું કામ કર્યું છે અને ખોટું કામ કર્યું અને માફી માંગે છે ગુરુની. તો ગુરુ પૂછે છે કે ભાઈ કેમ શું થયું, તને કામમાં નહીં આવ્યું વ્હીકલ? તો જે ચોર જે છે એ ગુરુને કહે છે કે ભાઈ પહેલા તો હું કબાડીના ઘરે વેચવા માટે ગયો તો ત્યાં પણ પેલા કબાડીએ કહ્યું કે ભાઈ આ તો ગુરુજીનું વ્હીકલ છે, તું કેમ અહીંયા લઈને આવ્યો? જા ભાઈ મૂકી આવ, પાછું જઈને મૂકી આવ. બીજી જગ્યાએ જ્યારે ગયો કે ભાઈ કોઈ એવી જેને કહેવાય ને કે કોઈ શોપ હશે કે ભાઈ અહીંયા હું આ વ્હીકલને વેચી દઉં ને મને પૈસા મળી જશે. તો એ જે दुकानदार હોય છે એ કહે છે કે भाई अरे भाई ये तो क्या, ये तो गुरु जी का है, आपके पास कैसे आया? इसका तो कंडीशन अच्छा है, कोई बेचने लायक नहीं है, कुछ करने की जरूरत नहीं है, भाई मत बेचो, चलो जाओ लेके जाओ वापिस. હવે એ પછી ટ્રાફિક સિગ્નલ ઉપર ઉભો રહે છે તો પાછો પોલીસે પણ પકડ્યો કે ભાઈ ये तो गुरुजी का बाइक है, लाइसेंस दिखाओ, तुम्हारे पास कैसे आया? તો હવે પાછો જે ચોર જે છે એ ગભરાય છે અને આ પાછું આપવા માટે આવી જાય છે. ગુરુજી તો કે ભાઈ જેવી ઈચ્છા ભગવાનની, પાછું બાઇક મળી જાય છે. શિક્ષકે શું કર્યું? પોતાના જ્ઞાનરૂપી અગ્નિથી કર્મફળને બાળી નાખ્યા. તો આ રીતે આપણે કર્મ આ રીતે કરવાના છે. ગુરુજી કહે કે ભાઈ સદાય સંતુષ્ટ, ચાલીને જવું આવવું પડ્યું તે છતાં બી સંતુષ્ટ, તોય ઠીક છે, ચોરાઈ ગયું તોય ઠીક છે, પાછું આવ્યું તો પણ ઠીક છે, અને કોઈ પણ સ્થિતિમાં વિચલિત ન થાય. તો આને જેને કહેવાય કે એમના કર્મ ફળ જે છે એને જ્ઞાનરૂપી અગ્નિથી બાળી નાખ્યા અને ભસ્મ કરી નાખ્યા છે કે સંતુષ્ટ છે.
એમની જરૂરિયાત ઓછી છે કે ભાઈ ઠીક છે, હતું તોય ઠીક, ન હતું તોય ઠીક, અને જેને કહેવાય કે એમને એક શિક્ષા આપવાનું કામ કરવાનું છે તો એ કરે છે. એમની જે ફરજ જે છે એ સ્વધર્મનું પાલન છે એ તો કોઈ પણ રીતે કરવાનું જ છે. તો આ રીતે પણ એક સ્વધર્મના પાલનમાં પણ એમને અકર્મ કર્યા કે ભાઈ બીજાને સેવા, જેને કહેવાય ને કે સેવા કરી, કે ભાઈ જે પગપાળા મેં જે પીડા ભોગવી હતી એ કોઈ બીજાને પણ, જેને કહેવાય કે પીડા ન ભોગવે અને હું એને લઈને જઉં અને આવું તો કેટલું સરસ અકર્મ થઈ જાય. તો આ કર્મ અને અકર્મની જે આટી ઘૂંટી જે છે એ આપણે અત્યારના બધાના શ્લોકમાં જે ભગવાને ખૂબ સરસ રીતે, તો આ રીતે અત્યારની સિચ્યુએશનમાં આપણે સમજવાની છે. હવે આ જે ભગવાને કીધું કે ભાઈ આ મુક્ત આત્માઓ જે થઈ ગયા, આપણે 12 મહાજનો જે જોયા, બ્રહ્માજી, શિવજી, નારદજી, 4 કુમારો, મનુ, બલિ મહારાજ, જનક મહારાજ. હવે એ ટાઈમમાં એ વૈદિક કાળ હતો અને એ પ્રમાણે એ લોકોએ કર્મ કર્યા હતા આ જ્ઞાન લઈને. આપણે અત્યારની સિચ્યુએશન પ્રમાણે કર્મ કરવાના છે, કર્મમાં અકર્મને જોવાના છે. તો અત્યારે આપણે આ સિચ્યુએશન પ્રમાણે આપણે આ કર્મની આટી ઘૂંટીને સમજીએ છીએ. તો આ બહુ નાના ઉદાહરણ છે, પણ મેં મારી રીતે સમજાવવાની તમને કોશિશ કરી છે. હવે ભગવાન કે છે આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે, પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે અને જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું જ કાર્ય કરે છે. આ પ્રમાણે કર્મ કરતો તે પાપરૂપી કર્મ ફળોથી પ્રભાવિત થતો નથી. તો આ જેને કહેવાય કે ગુરુજીનું પોતાનું વેહિકલ હતું, કેવા સંતુષ્ટ રહ્યા, ઠીક છે ભાઈ ગયું આવ્યું, પણ કોઈ માલિકી ભાવ નહોતો કે ભાઈ મારું વ્હીકલ જતું રહ્યું હવે શું થશે. પછી જેને કહેવાય કે આપણે આ પેલા ગાડીનું ઉદાહરણ જોયું કે ભાઈ જરૂરિયાતની પૂર્તિ થાય છે, પણ એ પણ ભગવાનની કૃપાથી થાય છે. એમાં એવો ભાવ મેળવી દઈએ કે ભાઈ ગાડી કે જે પણ સુખ આવ્યું તો એ ભગવાનની કૃપા દ્વારા આવ્યું અને આપણી આ જરૂરિયાતની પૂર્તિ થાય છે. તો એમાં કોઈ માલિકી ભાવ હોતો નથી. પણ અત્યારે આપણે શું કે ભાઈ ઘણીવાર તો શું કે ભાઈ 2 ટાઈમ ભોજનના પણ વાંધા હોય છે લોકોને. તો ઓલવેઝ ભગવાનની કૃપા દ્વારા જ મળ્યું છે. એ ભાવ આપણે જેને કહેવાય ને કે ભાવનાને ચેન્જ કરવાની છે આપણે. તો કંઈ પણ થાય ભગવાનની કૃપા દ્વારા, કોઈ પણ સારું કામ થાય આપણે ભગવાનની કૃપા દ્વારા થયું છે. ભલે કોઈ એવું કર્મ પણ થઈ જાય કે એવું કામ પણ થાય, પણ જેને કહેવાય કે આપણે એવું વિચારવાનું કે ભાઈ સુડીનો ઘા 100થી ટળ્યો છે એવું આપણે વિચારવાનું છે ને. એ પણ ભગવાનની કૃપાથી થયું છે ભાઈ કે સુડીનો ઘા 100થી ટળી ગયો છે. કેમ કે આપણને ખબર નથી હોતી, ભગવાનને તો ખબર હોય છે કે આપણે કેટલા ઓલામાંથી બચ્યા છીએ. તો આ સ્વામિત્વનો દાવો એટલે શું કે ભાઈ મારી પ્રોપર્ટી છે, મારું આટલું ઇન્વેસ્ટમેન્ટ, મારી આ એસેટ છે, મારું ઘર, બંગલો, ગાડી, સંપત્તિ, પાવર, પોઝિશન, ઓલવેઝ મેં મારું આઈ ઓલવેઝ મોટો હોય છે આપણો. તો આને સ્વામિત્વનો ભાવ આવી જાય છે. અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છે કે સ્વામિત્વનો જે ભાવ જે છે એ આપણે કરવાનો નથી. તો અને ભગવાન કે છે કે અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, તે જે દ્વંદ્વથી રહી છે તથા ઈર્ષા કરતો નથી અને સફળતા તેમજ નિષ્ફળતામાં બંનેમાં સ્થિર રહે છે, તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી. હવે આપણને ખબર છે કે ભાઈ આપણું મૃત્યુ થવાનું છે, આ બધું છોડીને જતા રહેવાનું છે, તે છતાં પણ આપણે જેને કહેવાય કે આવો માલિકી ભાવ આવી જાય છે કે ભાઈ આ બધું મારું, મેં કર્યું, હું ભણ્યો, હું કમાયો, મેં મહેનત કરી અને મારા દ્વારા આ બધું ચાલી રહ્યું છે. તો આ જે ભગવાને આ જે માલિકી ભાવ જે આવી જાય છે એ ખોટો છે. ભગવાને તો કીધું કે યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. કાલના શ્લોકમાં ભગવાને આપણને સમજાવ્યું હતું કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તેવી રીતે તેમને હું ફળ આપું છું. એટલે આપણી લાયકાત પ્રમાણે ભગવાને આપણને કેટલું આપવું, કેટલું જેને કહેવાય કે કેટલું લઈ લેવું એ પણ ભગવાનના હાથમાં છે. ભગવાનની કૃપા દ્વારા આપણને બધું મળતું હોય છે અને આપણા કર્મો દ્વારા આપણે સુખ અને દુઃખ ભોગવીએ છીએ. તો અને આગળના હજી અધ્યાયમાં ભગવાન કહેશે કે ભક્ત બનીએ છીએ ભગવાનના તો ભગવાન આપણી જરૂરિયાતોની પૂર્તિ પણ કરે છે અને જે છે આપણી પાસે એનું પણ ભગવાન રક્ષણ કરે છે, એવું ભગવાન શ્યોરિટી આપે છે આપણને. તે છતાં પણ આપણે આ બધી હાય હોય કરીએ છીએ.
કેમ કે ભગવાન ઉપર આપણને વિશ્વાસ નથી આવતો અને બધી હાયહોય કરીએ છીએ. તો કોઈ પણ એવો ડોક્યુમેન્ટ નથી કે આપણી સાથે આપણે લઈ જઈ શકીશું. એવો છે કોઈ ડોક્યુમેન્ટ? તો ભક્તિનો જે ડોક્યુમેન્ટ છે આપણે સાથે લઈ જઈ શકીશું. તો ખાલી ઓનલી એન્ડ ઓનલી ભક્તિ અને ભગવાનની ભક્તિમય સેવા જે છે એ આપણી જન્મો જન્મ આપણી સાથે રહેવાની છે અને આપણી સાથે આવવાની છે. પરંતુ આ જે સ્વામિત્વનો જે ભાવ જે છે એ ખૂબ ખોટો છે કે આપણે તો શું કરીએ કે પાછું કોપી કેવું કે ભાઈ આ દ્વંદ્વથી રહિત ઈર્ષા કરતો નથી, સફળતા તેમજ નિષ્ફળતામાં બંનેમાં સ્થિર રહે છે. પણ આપણે શું હોય કે ભાઈ ઓલવેઝ જેને કહેવાય કે કોઈ પણ કાર્યમાં લાભ અને નુકસાન જોતા હોઈએ છીએ અને ઓલવેઝ કોપી કે ભાઈ આની પાસે આ છે મારી પાસે આ હોવું જોઈએ, એની પાસે એ છે અને મારી પાસે હોવું જોઈએ, આ પેલા ફિલ્ડમાં ગયો અને એને સક્સેસ મળી તો મારે પણ એ કરવું જોઈએ. અને દેખાદેખી, કમ્પેરિઝન, ઇનસિક્યોરિટી, સ્ટ્રેસ, પછી શું થાય? મન, વચન અને કર્મથી એવા પાપપૂર્ણ કર્મ કરી લઈએ, એવા વિકર્મ કરી લઈએ, કોઈની નિંદા, ઈર્ષા વગેરે. તો એ એટલા માટે થઈ અને પછી કર્મના બંધનોમાં ફસાઈએ, ત્રિગુણી માયામાં ફસાઈએ અને એ પછી આપણે જેને કહેવાય કે કર્મના બંધનો લઈએ અને આ જન્મ મરણના ચક્રમાં જાયન્ટ વ્હીલમાં ફરતા જ રહીએ. એટલે ભગવાન સમજાવે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી. તો આપણે આ જેને કહેવાય ને, આપણે આ ગુરુનું ઉદાહરણ લયું, શિક્ષા આપવા જતા હતા, તો આ રીતે કર્મમાં પણ અકર્મ કરવાના છે. તો આપણી ભાવનાને આપણે ચેન્જ કરવાની છે. દરેક કાર્યમાં ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. તો આ ખૂબ જરૂરી છે આ બધું સમજવું કે ભગવાનને સેન્ટરમાં રાખી અને કર્મ કરવાના છે. આપણી ભાવનાને આપણે ચેન્જ કરવાની છે. જો આવી ગઈ ને માયા, 23મો શ્લોક, ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. તો આ ત્રિગુણી માયા જે છે એ આપણને ગોળ ગોળ ફેરવી રહી છે અને એનાથી આપણે બહાર નીકળવાનું છે. આ પ્રકૃતિના જે ગુણો છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એમાંથી બહાર નીકળી અને આપણે શુદ્ધ સત્વમાં આવવાનું છે. તો આપણે આ માયાની પકડમાંથી બચી શકીશું અને ભગવાનના આ દિવ્ય જ્ઞાનમાં સ્થિત થવાનું છે. અને કેવી રીતે થવાનું છે? ભક્તિમય સેવા દ્વારા, મહામંત્રના જાપ દ્વારા. આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે આપણા માટે લવ લેટર છે, પ્રેમ પત્ર છે અને એને ખોલવાનો છે, વાંચવાનો છે. તો આ રીતે આપણે મહામંત્રના જાપ કરવાના છે, ભગવાનની ભક્તિમય સેવા કરવાની છે. ખૂબ સુંદર રીતે આપણે સવારે ઉઠીએ, ભગવાનનું મોઢું જોઈએ, એ પછી ભગવાનની સેવા, પૂજા, અર્ચના કરીએ, મહામંત્રના જાપ કરીએ. સવારે ઉઠીને વહેલા કરીએ છીએ તો આપણી ચેતના હોય છે એ શુદ્ધ અવસ્થામાં હોય છે સવારમાં. તો આ બધું કરવું જોઈએ. તો આપણે આ જ્ઞાન જે છે એમાં એ દિવ્યતામાં લીન થઈએ છીએ. અને ભગવાને આપણને કીધું કે જે મારા આ જ્ઞાનમાં સ્થિત થાય છે એ મારી દિવ્ય પ્રકૃતિને પામે છે, મારા સનાતન ધામને પામે છે. ભગવાન કહે છે. 24મો શ્લોક છે, ભગવાન કહે છે કે કૃષ્ણ ભાવનામાં પૂર્ણ રીતે તલ્લીન મનુષ્ય નિશ્ચિતથી ભગવત ધામને પામે છે, કેમ કે તે એવી દિવ્ય આધ્યાત્મિક ક્રિયાઓમાં રત રહે છે જેમાં અગ્નિરૂપી ગતિ પણ બ્રહ્મ છે અને હોમાયેલું દ્રવ્ય પણ બ્રહ્મ છે. તો આ બ્રહ્મની જે વ્યાખ્યા છે એ અલગ અલગ સ્થિતિમાં અલગ અલગ થતી હોય છે, પણ અત્યારે આપણે બ્રહ્મ શબ્દનો જે અર્થ છે એ આધ્યાત્મિક એવો થાય છે. તો બ્રહ્મ એટલે ભગવાને એક શ્લોકમાં આગળ આવશે કે પરમ બ્રહ્મ, પરમ ધામ, પવિત્રમ ભવન, પરમમ પુરુષમ, શાશ્વતમ દિવ્યમ, આદિદેવ્યમ, અજમ વિભુમ. ભગવાનને પરમ બ્રહ્મ કીધા છે. તો બ્રહ્મ એટલે આધ્યાત્મિક. ભગવાન કેવા છે? ભગવાનનું શરીર આપણને આ અધ્યાયમાં જ આપણે જાણ્યું કે ભગવાનના દિવ્ય કર્મો પણ દિવ્ય છે, ભગવાનના જન્મ અને કર્મ દિવ્ય છે, ભગવાન અલૌકિક છે અને ભગવાન આધ્યાત્મિક છે. એટલે ભગવાન સાથે જે જોડાયેલું કર્મ જે છે એ પણ આધ્યાત્મિક થઈ જાય છે. તો આપણે વિચારવાનું છે કે ભાઈ આપણા જે પણ કર્મો થાય, જે પણ આ કર્મો દ્વારા જે ફળ મળે, જે ધન મળે, દ્રવ્ય મળે, એ ભગવાનની કૃપા દ્વારા મળે છે. અને એ જે દ્રવ્યને આપણે જો સારા માર્ગે એનો ઉપયોગ કરી અને ભગવાનના કાર્યો માટે વાપરીએ તો એ દ્રવ્ય પણ બ્રહ્મ થઈ જાય છે. ભગવાનને પરમ બ્રહ્મ કીધા છે અને બ્રહ્મ એટલે આધ્યાત્મિક. આપણો આત્માનો સ્વભાવ પણ આધ્યાત્મિક.
છે, એ પણ આપણે સમજવાનું છે. પણ એ જ્યારે આત્મા જે છે એ એવી વિશુદ્ધ અવસ્થામાં આવે છે ત્યારે પણ આત્માને પણ બ્રહ્મ કહે છે. તો કૃષ્ણ ભાવનામૃતમાં કરેલું દાન જે છે એ પછી કોઈ પણ ભગવાનને આપણે જે ભોગ ધરીએ, ભગવાનના મહામંત્રના જાપ કરીએ તો એ બધું અકર્મમાં આવે છે, અને ભગવાન સાથે જે જોડાયેલું કર્મ જે છે એ બ્રહ્મ કહેવાય છે. તો બ્રહ્મ શબ્દનો અર્થ આધ્યાત્મિક એવો થાય છે. તો જેને કહેવાય કે ભગવાન આધ્યાત્મિક છે, દિવ્ય છે, ડિવાઇન છે, એટલે ભગવાન સાથે જોડાયેલા આપણા કર્મો, એ પછી દાન, વ્રત, તપ, કોઈ પણ કાર્ય એ આધ્યાત્મિક બની જાય છે. નહીં તો તે કાર્યો જેને કહેવાય ને કે ઇન્દ્રિય તૃપ્તિ દ્વારા આવૃત થઈ જાય છે અને માયા દ્વારા આવૃત થઈ જાય છે, તો એ ભૌતિક કહેવાય છે. તો આ ભૌતિક આવરણ જે છે એ કૃષ્ણ ભાવનામૃત દ્વારા જ દૂર કરી શકાય છે. માટે તેથી દરેક કાર્યમાં કૃષ્ણને સેન્ટરમાં રાખવાના છે. ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. આ સ્લોગન જે છે એને આપણે જિંદગીભર યાદ રાખવાનું છે. હવે આપણે આને એક સારી રીતે સમજવું હોય તો એના પણ એક ઉદાહરણ આપું કે સપોઝ આપણે દીવો હોય આપણે ઘરમાં, જેની ભગવાનની આરતી કરીએ છીએ, ભગવાનને આપણે સેવા, પૂજા, અર્ચના, શૃંગાર કરીને પછી આપણે આરતી કરીએ, એ દીવામાં કરીએ. તો હવે એ દીવો જે છે આરતી ભગવાન સાથે જોડાયેલું કર્મ થઈ ગયું. પણ એ જ દીવો જે છે એ દુકાનમાં પડ્યો હોય, અને જેને કહેવાય કે કોઈક વાર તો એવું થાય કે ભાઈ જૂનો થઈ ગયો હોય એટલે પછી એ દુકાનવાળો શું કરે કે એને ભંગારમાં પણ આપી દે. પણ એ જે દીવો જે છે ભગવાન સાથે જોડાયો, એમાં આરતી થવા લાગી તો એ દીવાનું કેટલું મહત્વ થઈ જાય, કે આરતીનું કેટલું મહત્વ થઈ જાય. એ પછી આવે કે ભાઈ આપણે મંદિર જઈએ, મંદિરના પગથિયા ચડીએ ત્યારે આપણે કેવું કે ભાઈ નીચા નમી અને મંદિરના પહેલા પગથિયાને આપણે નમન કરીએ છીએ. પણ આપણે કોઈ બીજા એવા કોઈ બિલ્ડિંગમાં જઈએ અને બિલ્ડિંગની સીડી ચડતા હોઈએ તો આપણે ત્યાં નમન કરીએ છીએ? નથી કરતા. તો આ જે ભગવાન સાથે જોડાયેલું કર્મ જે છે એ આધ્યાત્મિક બની જાય છે. તો હંમેશા જેને કહેવાય ને કે આપણે આધ્યાત્મિકતામાં જે ભક્તિમાં ઉપર મનુષ્ય હોય ને, એ લગભગ જેને કહેવાય ને કે આમ શાંત સ્વભાવના હોય, એમની જરૂરિયાતો ઓછી હોય. એ પછી એવા મનુષ્યો જો છે ઇઝી ગોઈંગ હોય કે ભાઈ ઠીક છે, થયું તો એ ઠીક, ન થયું તો પણ ઠીક. એટલે આ બધું જે છે સમજવાનું છે. પોતાના માટે કામ કરવું અને ઈશ્વરના માટે કામ કરવું એ ખૂબ જેને કહેવાય કે અકર્મ થયું કહેવાય, અને ઓલું ભૌતિક કામ થયું કહેવાય. તો હવે આ જે કર્મ, વિકર્મ અને અકર્મની પાછી એક આંટીગુડ્ડીને આપણે સમજવી હોય તો હજી વધારે ઉદાહરણ આપ્યા છે કે ભાઈ આ જે કેશિયર છે બેંક વતી, જેને કહેવાય કે પૈસા લે છે, અને પણ એમાંથી જો એ કોઈ ક્ષણ એવી આવી જાય અને જો એમાંથી જેને કહેવાય કે ચોરી કરે છે તો એની ધરપકડ થાય છે. તો એ શું થયું કહેવાય? વિકર્મ થયું કહેવાય. એ પછી જેને કહેવાય કે સૈન્યમાં લોકો, જે સૈનિકો હોય એ આપણે જેને કહેવાય કે દેશની સરહદ માટે લડે છે અને સામેવાળા દુશ્મનને માત આપે છે, તો અને એના માટે એને મેડલ મળે છે, તો એ અકર્મ થયું કહેવાય. પણ એ જ સૈનિક જ્યારે પડોશી, એટલે જેને કહેવાય ને કે ભાઈ ઘરે આવે કે પડોશીની સાથે કોઈ મગજમારી થઈ કે ભાઈ કાંઈ કોઈ પણ ઓલા માટે થઈ અને કંઈ થયું અને એને જો મારી નાખે તો એની ધરપકડ કરવામાં આવે, તો એ શું થયું કહેવાય? વિકર્મ થયું કહેવાય. પણ જ્યારે સૈન્યમાં હોય અને એ દેશ માટે લડે છે ત્યારે એને પુરસ્કાર આપવામાં આવે છે. તો આવી રીતે અર્જુન જે છે, અર્જુનજી એ ભગવાન માટે લડી રહ્યા છે અને જેને કહેવાય ને કે સ્વધર્મ નિભાવી રહ્યા છે અહીંયા. તો ભગવાન માટે લડી રહ્યા છે અને ભગવાનની ઈચ્છા હતી એટલા માટે લડી રહ્યા છે, તો એ અકર્મ થયું કહેવાય. તો અર્જુન માટે ભગવાન અકર્મ કરવાની વાત કરે છે કે તું તારા સ્વધર્મનું પાલન કર, ઉભો થા અને લડ. તો સ્વધર્મમાં જો અકર્મ ભળે તો એનાથી સારી વાત બીજી કોઈ હોઈ શકે? તો આ જેને કહેવાય કે આ કર્મની આટી ઊંટીને સમજવી ખૂબ જરૂરી છે. હવે ભગવાન જેને કહેવાય કે ચોથો વિભાગ શરૂ થાય છે કે 25 થી 33 શ્લોકમાં ભગવાન જે છે એ ત્યાગનું મહત્વ સમજાવે છે કે આ ત્યાગ એટલે શું? તો ત્યાગ એટલે કે ભાઈ કર્મના ફળનો ત્યાગ કરવાનો છે આપણે. તો કર્મના ફળનો ત્યાગ કેવી રીતે કરવાનો છે?
ત્યાગની અહીંયા એક મહત્તા આપણે સમજવાની છે કે આ ભગવાને આ જ્ઞાનને ગુણાતીત જ્ઞાન કહેલું છે કે ભાઈ ત્રણેય ગુણોથી ઉપર છે. આ દિવ્ય જ્ઞાન જે આપ્યું ભગવાને એ ગુણાતીત જ્ઞાન કીધું ભગવાને, અને એમાં ત્યાગનું મહત્વ સમજાવ્યું છે. તો આપણે જે આધ્યાત્મિક કર્મ કરીએ અને પછી આપણી લાયકાત પ્રમાણે જે પણ ભગવાન દ્રવ્ય આપે, ધન આપે, સામર્થ્ય આપે, શક્તિ આપે, તો એનો સ્વીકાર કરવાનો છે. હવે આપણે જેને કહેવાય કે ભગવાન આપણને કહે કે ભાઈ હું તને આટલું સુખ, ધન અને સંપત્તિ આપું છું, તો એના માટે ના પાડીએ આપણે? એના માટે ના નથી પાડવાની, એનો સ્વીકાર કરવાનો છે. ભગવાન આપણને જ્યારે આપે ત્યારે એનો સ્વીકાર કરવાનો છે. પણ આ જે ભગવાન આપે છે આપણને ધન, સંપત્તિ અને શક્તિ ને સામર્થ્ય, તો એનો ઉપયોગ ક્યાં કરવાનો છે? ભગવાનના કર્મ માટે, ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે જે આપણે કર્મ કરીએ તો એને એ કર્મના ફળનો ત્યાગ થયો કહેવાય. તો ત્યાગ એટલે શું? તો આપણે કર્મના ફળનો જો ત્યાગ કરીએ તો એ ત્યાગ કહેવાય છે. પણ એ કર્મના ફળનો ત્યાગ એટલે કે આપણને જે પણ ભગવાને આપણી લાયકાત પ્રમાણે આપ્યું છે અને ધન, સંપત્તિ, શક્તિ, સામર્થ્ય, તો એને ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે એ વાપરવાનું છે. તો આપણે અકર્મ કર્યું કહેવાશે. તો આપણે શું, પણ આપણે તો શું કરીએ કે ભાઈ જે ધન, સંપત્તિ ને સુખ આવે એટલે આપણે એ વધારે ને વધારે ભોગવવાની ઈચ્છા થાય અને ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં આપણે એને લગાવીએ છીએ, આપણી શરીરની ઈચ્છાઓના કાર્યોમાં આપણે લગાવીએ છીએ. એટલે શું થાય? કર્મના બંધનો લાગે, અને કર્મના બંધનો લાગે એટલે પાછા જન્મ મરણના જાયન્ટ વ્હીલમાં આપણે ફરતા રહીએ અને પાછા અહીંયા ને અહીંયા ભગવાન પાસે જવાનો રસ્તો ખુલતો નથી. તો આ 25મા શ્લોકમાં અહીં ભગવાને એવી 3 કેટેગરી બતાવી છે કે જેને કહેવાય ને મનુષ્યની એક કેટેગરી બતાવી છે કે જે દેવતાઓને પૂજે છે યજ્ઞો દ્વારા, એ પછી બીજા જે કેટેગરીમાં આવે તો પરમ બ્રહ્મરૂપી અગ્નિમાં, એટલે કે નિરાકાર સ્વરૂપને પૂજે છે, એટલે બ્રહ્મમાં ભળી જવાનું ને શૂન્યમાં ભળી જવાનું ને એના માટે પણ યજ્ઞો કરતા હોય છે. હવે ભગવાન જે છે આ 25મા શ્લોકથી યજ્ઞોના પ્રકાર બતાવી રહ્યા છે અને ભગવાને આ મનુષ્યની કેટેગરી પ્રમાણે અને એ લોકોના એટલે એ રીતે યજ્ઞ અલગ અલગ યજ્ઞો કરતા હોય છે. અને જેને કહેવાય ને કે યજ્ઞોના પ્રકાર એટલે મનુષ્યો અલગ અલગ રૂપે યજ્ઞો કરતા હોય છે. તો એવી મનુષ્યોની કેટેગરી અહીંયા બતાવી છે. પરંતુ આપણે જાણી ગયા કે ભાઈ યજ્ઞનો અર્થ એટલે શું? કે ભાઈ ભગવાનને પ્રસન્ન કરવા એવો થાય છે કે ભાઈ આપણે આ જે મહામંત્રના જાપ કરીએ, ભગવાનને ભોગ લગાવીએ, પ્રસાદ ગ્રહણ કરીએ, એ પછી જેને કહેવાય કે આપણે ભગવદ્ ગીતાનું વાંચન કરીએ, અકર્મ કરીએ, તો એ પણ એક યજ્ઞ જ છે. આપણે કયો કળિયુગમાં કયો યજ્ઞ કરવાનો છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ આવીને ગયા અને એમણે હરે કૃષ્ણ જપ યજ્ઞ જપ યજ્ઞ કરવાનો છે કળિયુગમાં. કેમ કે જે બીજા બધા યજ્ઞો જે છે એ કળિયુગમાં પોસિબલ નથી. કેમ કે જેને કહેવાય ને કે યજ્ઞો કેટલા અત્યારે તો ખર્ચાળ, એવા બ્રાહ્મણો પણ મળતા નથી, એવા શુદ્ધ ઉચ્ચારો કરવા વાળા. ઇવન એ પછી યજ્ઞો માટે ઘીની પણ જરૂર હોય, પણ એ ઘી પણ અત્યારે તો જેને કહેવાય કે શુદ્ધ આવતું નથી. તો એવા યજ્ઞો જેને કહેવાય કે એવા યજ્ઞો કરવા માટે અત્યારે આ કળિયુગમાં પોસિબલ નથી. અને ભગવાન તો જાણતા હતા કે આ કળિયુગમાં જેને કહેવાય કે એવો સમય આવશે કે આ યજ્ઞો કરી શકશે નહીં. એટલે જેને કહેવાય કે આપણા માટે સરળ રસ્તો કરીને ગયા ભગવાન ચૈતન્ય મહાપ્રભુ. ભગવાનના ભક્ત અવતારમાં આવ્યા હતા ભગવાન કૃષ્ણ, અને ખૂબ સરસ સંકીર્તનનો મહિમા સમજાવીને ગયા આપણે. તો હવે આ યજ્ઞોના પણ 2 પ્રકાર સમજાવે છે ભગવાન, કે એક દુન્યવી સંપત્તિ માટે થતા યજ્ઞો અને એક દિવ્ય જ્ઞાન માટે થતા યજ્ઞ. તો હવે જે ભક્ત હોય છે એ પોતાની સંપત્તિ છે પરમેશ્વરના સંતોષ માટે, એટલે કે ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે કરતા હોય છે. અને જ્યારે ભૌતિક સુખોની ઈચ્છા રાખનારા બીજા લોકો એ દેવોને પૂજે છે, અને દેવો છે એ ફળ જલ્દી આપતા હોય છે. આપણે જોયું કે ભાઈ જેને કહેવાય ને કે જાત જાતના યજ્ઞો લોકો કેવી રીતે બાધા આખડીઓ રાખતા હોય છે, જાત જાતની શ્રદ્ધા ધરાવતા હોય છે, અને એ શ્રદ્ધા પ્રમાણે પાછા યજ્ઞો કરતા હોય છે. તો બીજા અમુક લોકો જે છે ભગવાનના નિરાકાર રૂપને ભજે છે, અને ભગવાને સર્વોચ્ચ યોગી કોને કહ્યો છે?
કે જે ભક્તિ યોગી હોય એને ભગવાને સર્વોચ્ચ યોગી કહ્યો છે, નહીં કે જ્ઞાન યોગી, કર્મયોગી, અષ્ટાંગ યોગી, પણ ભગવાને સર્વોચ્ચ યોગી, ભક્તિ યોગીને સર્વોચ્ચ યોગી કીધો છે. સર્વશ્રેષ્ઠ યોગી ભક્તિ યોગી આપણે 12મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે જાણીશું. તો ભગવાન હવે 26 અને 27મા શ્લોકમાં ભગવાન કે છે આવા ભક્તો કેવી રીતે ભગવાન સુધી પહોંચે છે એ હવે ભગવાન સમજાવી રહ્યા છે. તો જેને કહેવાય કે કોઈ હોય એ ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોથી દૂર રહી અને મનને સંયમિત કરે છે. એ પછી જેને કહેવાય ઇસ્કોનના ભક્તો હોય ને એ ઓલવેઝ જેને કહેવાય કે બધું આમ ખાવાનું ભેગું કરી અને ખાતા હોય કે કોઈ સ્વાદ ઉપર ધ્યાન કેન્દ્રિત ન થાય, અને એ રીતે ઇન્દ્રિય નિગ્રહ કરતા હોય છે. તો ભગવાન સુધી પહોંચવા માટે યજ્ઞ કરવા જરૂરી છે. તો આ અલગ અલગ મનુષ્યની કેટેગરી છે, કેવી રીતે યજ્ઞો કરતા હોય છે અને કેવી રીતે ઇન્દ્રિય નિગ્રહ કરતા હોય છે એ ભગવાન હવે સમજાવે છે. તો ઘણા એવા શ્રવણમ દ્વારા ઇન્દ્રિયોને અને મનને સંયમ રૂપી અગ્નિમાં હોમે છે. એ પછી ઘણા છે તો વ્રત તપ દ્વારા ઇન્દ્રિય સંયમ કરતા હોય છે કે ભાઈ 11 નું વ્રત કરે, ચાતુર્માસ કરે. તો એવી રીતે એ પછી યોગી અને સંન્યાસી હોય એ અષ્ટાંગ યોગ દ્વારા મનને સંયમિત કરતા હોય છે. અને સંયમી ગૃહસ્થ હોય એ જેને કહેવાય ને કે સંયમિત જાતીય જીવન એ પણ એક પ્રકારનો યજ્ઞ જ છે, કેમ કે કામરૂપી શત્રુ જે છે એને બાળી અને આધ્યાત્મિકતામાં ઉપર આવવાનું છે. પણ ખૂબ પ્રભુપાદે સરસ રીતે સમજાવેલું છે આ બધા શ્લોકોમાં. તો આ કામ એટલે ઈચ્છાઓ અને કામ એટલે બીજી વાસના તરીકે પણ કામના બે અર્થ થઈ શકે. તો આપણે આ કામરૂપી અગ્નિને પણ બાળવાનું છે. તો હવે જે ભગવાન જેને કહેવાય ને કે કર્મોના યજ્ઞોના પ્રકાર બતાવે છે, એટલે કે મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા, એટલે આ યજ્ઞો જે છે જાત જાતના યજ્ઞો હવે ભગવાને પ્રકાર બતાવશે. પણ આ યજ્ઞો દ્વારા એક જેને કહેવાય ને કે ઇન્દ્રિય નિગ્રહ એટલે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાનું, અને આ ઇન્દ્રિયોને કંટ્રોલ કરી અને પછી ભગવાન સાથે પહોંચવાનું છે. ને એના માટે જાત જાતના યજ્ઞો કરતા હોય છે મનુષ્ય, અને એની કેટેગરી ભગવાને બતાવી છે આપણને. તો જે કહેવાય કે ભગવાને યજ્ઞોના પ્રકાર બતાવ્યા છે કે ભાઈ અલગ અલગ કેટેગરી પ્રમાણે ગુણો, પોતપોતાના ગુણો અને શ્રદ્ધા પ્રમાણે યજ્ઞો કરતા હોય છે જાત જાતના. તો એક છે દ્રવ્યમય યજ્ઞ, એટલે કે અમુક લોકો છે એમની સંપત્તિ દાનમાં આપતા હોય છે. ધર્મશાળા, અન્નક્ષેત્ર, અનાથાશ્રમ, વૃદ્ધાશ્રમ, અનેક એવી ધર્માદા સંસ્થાઓમાં દાન આપે છે. ગરીબ લોકોને મફત શિક્ષણ, અન્ન અપાતું હોય છે. તો આ દાન ધર્મની પ્રવૃત્તિઓને જે દ્રવ્યમય યજ્ઞ કહેવાય છે. એ પછી તપોમય યજ્ઞ, તો આપણે 11 વ્રત કરીએ, ચાતુર્માસ કરીએ, એ ટાઈમમાં ઘણા વાળ ન કપાવે, કેટલાક ખાદ્ય પદાર્થો ન ખાય, તો દિવસમાં એક જ વાર ભોજન કરે. તો આ બધું શું થાય? તપોમય યજ્ઞ. એ પછી યોગ યજ્ઞ, તો કેટલાક લોકો હઠ યોગ, પતંજલિ યોગ પદ્ધતિ પ્રમાણે હઠ યોગ, અષ્ટાંગ યોગ કરે, એવા યોગ કરતા હોય છે. અને ભગવાન સુધી પહોંચવા માટેના રસ્તા, એટલે કે આપણે ઘણા લોકો તીર્થ સ્થાનોની યાત્રા પણ કરતા હોય છે. તો આ બધું શું કહેવાય? યોગ યજ્ઞ કહેવાય. એ પછી સ્વાધ્યાય યજ્ઞ, તો જેમાં અભ્યાસ રૂપી આહુતિ આપવામાં આવે છે કે ભાઈ વેદોનું, પુરાણોનું, ઉપનિષદોનું જ્ઞાન લેતા હોય, એનો અભ્યાસ અને મનન કરતા હોય, અને એ જ્ઞાન લઈ અને ભગવાન સુધી પહોંચતા હોય. પણ આ બધા જે યજ્ઞો છે એ અલ્ટિમેટલી તો ભગવાન સુધી પહોંચવાના રસ્તા જ છે, અને પાપ કર્મમાંથી છૂટવાના રસ્તા છે. પરંતુ ભગવાન કે છે કે એ સમયનો અપવ્યય કરવા જેવું છે. કૃષ્ણ ભાવનામૃત આનાથી ભિન્ન છે. ભગવાન કે છે આમાં તો આપણે ભગવાન કૃષ્ણની ભક્તિ સેવામાં જ્યારે આપણે પરોવીએ છીએ તો એ સાચો યજ્ઞ કહેવાય છે. સાચો યજ્ઞ એટલે શું? કે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા, એ ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવી, એ સાચો યજ્ઞ છે. અને ભક્તિની પ્રાપ્તિ જે છે એ ભગવત ભક્તો અને ભગવાનની કૃપા દ્વારા જ આપણને મળતી હોય છે. એ આપણે ખૂબ સરસ રીતે સમજવાનું છે. પરમેશ્વરની સેવાનો સ્વીકાર કરવો એટલે એ યજ્ઞ. તો ભક્તિ યોગમાં આપણે દ્રઢ થવાનું છે. 29મા શ્લોકમાં ભગવાને કીધું કે ઘણીવાર કેટલા જેને કહેવાય ને આહારને અંકુશમાં રાખવાનો પ્રયત્ન કરતા હોય છે, અને એ રીતે જેને કહેવાય કે 11 વ્રત, એ પછી ઘણા શ્વસન ક્રિયાની પદ્ધતિ છે, યોગ કરે, પ્રાણાયામ કરે, કુંભક રેચન, બ્રીધિંગ આઉટ, બ્રીધિંગ ઇન. તો એ રીતે ઇન્દ્રિયોને નિગ્રહ કરવાની, કંટ્રોલ કરવાની
પદ્ધતિથી આ પદ્ધતિ પણ અપનાવતા હોય છે, પરંતુ આની પાછળનો હેતુ શું છે એ કળિયુગમાં અત્યારની સિચ્યુએશનમાં જેને કહેવાય ને કે કોઈને જાણ હોતી નથી. તો આ શેના માટે કરવામાં આવતો હોય છે એની જાણ હોતી નહીં. પણ અત્યારે તો યોગની ડેફિનેશન છે એ આખી જેને કહેવાય ને કે ચેન્જ થઈ ગઈ છે. અત્યારે તો વેઇટ લોસ ને શરીરનું ફિગર સાચવવા માટે ને એના માટે થતું હોય છે. પણ આ યોગમાંથી યોગા શબ્દ આવ્યો ને એ પછી તો જેને કહેવાય કે અત્યારે ટોટલી ડેફિનેશન ચેન્જ થઈ ગઈ છે યોગાની. તો આ યોગ એટલે તો ભગવાન સાથે જોડાવું. પણ આ શેના માટે યોગ કરવામાં આવે છે એ કોઈ જાણતું નથી. ઉપવાસનું મહત્વ બતાવ્યું છે શાસ્ત્રોમાં. ભગવાનની સાધના કરવા માટે થોડું ઓછું ખાવું, અલ્પાહાર કરવો એ મદદરૂપ બને છે આપણને, કે ઓછું ખાઈએ અને આપણે જેને કહેવાય કે એના દ્વારા આપણે 11 નો ઉપવાસ કરીએ તો બીજા દિવસે 12 દિવસે એટલું સરસ મહામંત્રના જાપમાં એવું સરસ ધ્યાન લાગે અને જેને કહેવાય ને કે આમ એકદમ ફ્રેશ ફીલ થાય અને સરસ મંત્ર જાપ થાય. તો આ બધું જેને કહેવાય કે થોડું ઘણા અલગ અલગ પદ્ધતિથી યજ્ઞો કરતા હોય છે, પણ જેને કહેવાય કે એની પાછળનો જે હેતુ છે એ જાણતું નથી કોઈ. પરંતુ ભગવાન તો સમજાવશે કે ભક્તિ યોગ જે છે એ ખૂબ જ જેને કહેવાય કે સર્વોચ્ચ યોગ છે. એ પછી 30, 31 અને 32 શ્લોકમાં ભગવાને બધા આપણે જેને કહેવાય કે બધા યજ્ઞોના પ્રકાર જોયા. પણ આ યજ્ઞોના પ્રકારમાં એની પાછળનો મેઇન હેતુ શું હતો કે ભાઈ ઇન્દ્રિય નિગ્રહ. ઇન્દ્રિય નિગ્રહ એટલે ઇન્દ્રિય કંટ્રોલ, ઇન્દ્રિય ઉપરનો કંટ્રોલ એટલે મન ઉપરનો કંટ્રોલ. આપણે જોયું હતું કે ભાઈ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો એ કામના નિવાસ સ્થાનો છે. અને આ ભૌતિક અસ્તિત્વ એટલે કે આ જન્મ મરણના ચક્રમાં આપણે કેમ ફસાઈએ છીએ, એનું મૂળ અસ્તિત્વ શું છે કે ભાઈ આ કામ જે છે એ મોટો દુશ્મન છે. કામ એટલે ઈચ્છા અને વાસના. તો આ પ્રમાણે આ કામ જે છે ખૂબ જ જેને કહેવાય ને કે મનુષ્ય જીવનનું એક એવું છે કે ભાઈ એવો મોટો શત્રુ છે કામ, એને આપણે જીતવાનો છે. તો મનુષ્ય જીવનમાં જ એક એવું આપણને જેને કહેવાય ને કે એક ઓપ્શન મળે છે કે આપણે સારા કર્મો ઉત્પન્ન કરી શકીએ છીએ, આધ્યાત્મિક કર્મો ઉત્પન્ન કરી શકીએ છીએ અને વિકર્મને આપણે બાળી શકીએ છીએ. 33મો શ્લોક કહે છે કે ભાઈ અહીં ભગવાને કીધું કે ભાઈ દ્રવ્યમય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. ભગવાને કીધું તો એ આ જ્ઞાન લેવું, આ વિકર્મ અકર્મ અને કર્મની આંટી ગૂંટીને સમજવું, એ સમજવા માટે આપણે જેને કહેવાય ને કે સમજવું ખૂબ જરૂરી છે. આના માટે જ્ઞાન લેવું ખૂબ જરૂરી છે, કેમ કે જ્ઞાન વગર કરેલા યજ્ઞો એ ભૌતિક સ્તર પર રહી જાય છે. તો આપણે L1માં જોયું હતું કે દાન પણ જ્યારે સુપાત્ર વ્યક્તિને અપાય, યોગ્ય સમય અપાય અને ઈચ્છા સાથે કરેલું દાન પણ રજોગુણી દાન કહેવાય છે. દાન, વ્રત, તપ એ પણ જોયું કે એક યજ્ઞ જ છે. દાન, વ્રત, તપ એ પણ એક યજ્ઞ જ છે. પરંતુ અજ્ઞાનમાં રહીને જો એ કરીએ છીએ તો એ ભૌતિક સ્તર પર રહે છે. તો દાન પણ તમોગુણી વ્યક્તિને અપાય છે તો એ ધનનો અપવ્યય જ છે. તો આપણે ઘણીવાર રસ્તે જતા ટ્રાવેલમાં હોઈએ ત્યારે આપણે વિચાર્યા વગર આપી દેતા હોઈએ છીએ, પરંતુ એ જ્યારે આપીએ છીએ એ વ્યક્તિ એનાથી નશો કરે છે, ખરાબ આદતોમાં વાપરે છે, એનાથી એ તો પાપમાં પડે છે, પણ સાથે સાથે આપણે પણ પાપમાં પડીએ છીએ. એટલે આ બધું અજ્ઞાન છે આપણું, કેમ કે આપણે ભગવદ્ ગીતાને ખોલી નથી. આપણે ક્યાં દાન કરવું, ભગવાને તો દાન ક્યાં કરવું, કયા સમયે કરવું ને એ બધું આપણે ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. પણ જેને કહેવાય ને કે આ જ્ઞાન લેવું ખૂબ જરૂરી છે. આ અજ્ઞાનમાં હોઈશું તો આપણે કર્મ બંધનોમાં ફસાતા રહીશું. એટલે જ્ઞાન લેવું જરૂરી છે. એટલે ભગવાને અહીંયા યજ્ઞથી, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે એવું ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે. તો કોઈ પણ યજ્ઞ છે એ જ્ઞાન વગર કરવામાં આવે તો એ દ્રવ્ય, ધન અને સમયનો અપવ્યય, દુર્વ્યય છે. તો શાસ્ત્રોમાં વર્ણવેલા યજ્ઞની ભલામણ કરવામાં આવી છે અને શાસ્ત્રોમાં સત્વગુણ એટલે કે કૃષ્ણ ભાવનામૃતમાં દાન કરવાની ભલામણ થઈ છે. તો કળિયુગમાં આપણે જોયું કે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી કરવાનું છે, આ યજ્ઞ કરવાનો છે. શાસ્ત્રોમાં અનેક પ્રકારના યજ્ઞોની ભલામણ થઈ છે, પરંતુ આપણે એ વાંચ્યું ના હોય, સાંભળ્યું, કોઈકની પાસેથી સાંભળેલું હોય, પણ આ ભગવદ્ ગીતા પ્રેમ પત્રને ખોલ્યો ન હોય એટલે આપણે અજ્ઞાનમાં હોઈએ. તો એવા પ્રકારના યજ્ઞો જે છે આપણે અજ્ઞાનમાં આવીને કરતા હોઈએ છીએ. તો આ અજ્ઞાનમાંથી બહાર આવવા માટે આપણે શું કરવું જોઈએ
એ ભગવાન આપણને સમજાવશે અહીંયા. હવે ભગવાન એનો જવાબ આવે છે કે આ અજ્ઞાનમાંથી બહાર આવવા માટે શું કરવું જોઈએ. તો ભગવાન અહીંયા કહે છે કે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કરવો જોઈએ. અને આ ભગવાન સ્વયં ભગવાન દ્વારા આ શરૂ થયેલી ગુરુ શિષ્ય પરંપરામાં રહેલા અધિકૃત આધ્યાત્મિક ગુરુના શરણે જવું જરૂરી છે. અને આવા ગુરુ જ પોતાના શિષ્યને ભગવાનનો સંદેશ યથાર્થ રૂપે આપી શકે છે. નહીં તો પછી આપણે ઘણીવાર જેને કહેવાય ને કે સિરિયલોનું જ્ઞાન હોય, આપણે કોઈક પાસેથી સાંભળેલું હોય અને જે એટલે એ રીતે આપણે અજ્ઞાનમાં હોઈએ છીએ. તો આપણે જ્ઞાન લેવું જે છે એ જરૂરી છે. અને આ ભગવાને આ સ્વયં આ જ્ઞાન ભગવાને ખુદ આપેલું છે, તો એ આપણે જરૂર લેવું જોઈએ અને જ્ઞાનમાંથી બહાર આવવું જોઈએ. તો સ્વયં ભગવાન પણ આ ધરાતલ ઉપર હતા ત્યારે પોતે આ ગુરુકુળમાં રહી અને જ્ઞાન લીધું છે. નહીં તો ભગવાનને તો શું જરૂર હતી. જો બાજુમાં ચિત્ર છે એમાં કેવા ભગવાન અને સુદામા જાય છે એ સાંદીપની ઋષિના આશ્રમમાં રહી અને ભગવાન જે છે એમને જ્ઞાન લીધું છે. ભગવાનને તો કોઈ જરૂર નહોતી. ભગવાને પોતે જ્ઞાન આપ્યું છે આપણને અને બ્રહ્માજીને એમના હૃદય દ્વારા આપ્યું ને પછી કાર્યપ્રણાલી સ્ટાર્ટ થઈ. વેદવ્યાસજીએ બધા જ્ઞાનને લિપિબદ્ધ કર્યું. વેદ પુરાણો અને બધાની રચના કરી અને લિપિબદ્ધ કર્યું આ જ્ઞાનને. તો ભગવાને કીધું હું જેવું આચરણ કરીશ તેનું અનુસરણ આવનારી પેઢીઓ પણ કરશે અને ભગવાન પોતે ઉદાહરણ રૂપ બન્યા છે. ભગવાન કે છે જો તમને સમસ્ત પાપીઓમાં અહીંયા ભગવાન હવે કે છે આપણને કે આ ભૌતિક જગત જે છે એ અજ્ઞાનનો મહાસાગર છે. પરંતુ આ મહાસાગરમાંથી કોઈ તરવૈયો જો આપણને આવીને ઉઘારી લે તો આ જન્મ મરણના ચક્રમાંથી છૂટી શકીએ. તો આ તરવૈયો કોણ છે? તરવૈયો એટલે સ્વિમિંગ કરવા, જેને સ્વિમિંગ આવડતું હોય ને આપણને બચાવી લે આવી રીતે કોઈ આવીને, તો આપણે આ તરવૈયો એટલે કે સ્વિમિંગ આવડતું હોય એટલે કે એ સદગુરુને ખબર હોય કે પરમ સત્યની શોધ એમને કરેલી હોય, આત્મ સાક્ષાત્કાર કરેલો હોય, તો એવા ગુરુને શરણે જવું જોઈએ. પ્રમાણભૂત ગુરુને આપણે શરણે જવું જોઈએ. અને જ્ઞાન, સાચું જ્ઞાન શું છે કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, ભગવાનના પરમાણુ અંશ છીએ. આત્માનો સ્વભાવ શું છે? અધ્યાત્મ, પરમાત્માની પ્રાપ્તિ કરવી. આત્માનો ખોરાક શું છે? હરિનામ. અને ક્યાં પહોંચવાનું છે? આપણે ભગવાનના સનાતન ધામને પામવાનું છે. કેવી રીતે પહોંચવાનું છે? યજ્ઞ દ્વારા. પણ કયો યજ્ઞ કરવાનો છે? યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. તો નવદા ભક્તિ સેવાનો યજ્ઞ કરવાનો છે. તો આ રીતે જેને કહેવાય ને, હવે ભગવાન કહે છે કે જો આ યજ્ઞ કરીશું તો આપણા અજ્ઞાનના મહાસાગરમાંથી ગમે તેવો પાપી મનુષ્ય હશે તો પણ જેને કહેવાય કે આ દુઃખના સાગરને પાર કરી જાય છે. ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે. 37 અને 38માં શ્લોકમાં ભગવાન કહે છે કે આ જ્ઞાન કેવું છે કે એક જેને કહેવાય ને કે પવિત્ર છે, ઉત્કૃષ્ટ જ્ઞાન છે. ભગવાને કીધું કે આ જ્ઞાન ઉત્કૃષ્ટ અને પવિત્ર છે ને સમગ્ર યોગ્ય વિદ્યાનું પરિપક્વ ફળ છે. અને મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે. ભગવાને કીધું ભક્તિ યોગ કીધું છે, નહીં કે જ્ઞાન યોગ, કર્મ યોગ, અષ્ટાંગ યોગ. ભગવાને ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે એવું ભગવાન કહે છે. આ દિવ્ય જ્ઞાન જે પણ લેશે એ ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે એવું અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છે. અને જેવી રીતે ભડકે બાળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે હે અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે. એટલે આપણે જેને આપણે સમજ્યા ને કે ભાઈ કર્મમાં અકર્મ કરવાનું છે અને ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. તો આ ભૌતિક જે કર્મોના આપણા જે ફળો છે એ બળીને ભસ્મ થઈ જશે. જે કંઈ પણ આપણે વિકર્મ કર્યા હશે એ વિકર્મ કર્મો જે છે એ બળીને ભસ્મ થઈ જાય છે. કેમ કે ભગવાનને સેન્ટરમાં રાખીને આપણે કર્મ કરીએ છીએ, અકર્મ કરીએ છીએ, તો આપણને કર્મના બંધનો લાગતા નથી. ભગવાન હવે કહે છે કે જેને કહેવાય કે જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરે છે તે આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરે છે. પરંતુ જે અજ્ઞાની મનુષ્ય શ્રદ્ધાવિહીન, શ્રદ્ધાવામ લભતે જ્ઞાનમ, ભગવાને કીધું. તો જે શ્રદ્ધા દ્વારા આ જ્ઞાનને આત્મસાત કરે છે એ અને ઇન્દ્રિયોને સંયમિત કરે છે અને શ્રદ્ધાળુ હોય છે. જો અહીંયા ભગવાને શ્રદ્ધાળુ કીધું, શ્રદ્ધાને ડેવલપ કરવાની છે. જો શાસ્ત્રો ઉપર આપણે શંકા કરીશું તો શંકાઓ જેને કહેવાય ને કે અસુર જેવી છે અને
આપણે અર્જુને સંબોધન કર્યું હતું, શંકાઓ જેવી અસુર જેવી શંકાઓનું નિવારણ કરો એવું ભગવાનને સંબોધન કર્યું હતું. કયા નામથી સંબોધન કર્યું હતું? હરે કૃષ્ણ. કોઈને ખબર છે? હલો, હરે કૃષ્ણ. શંકાઓ જે છે અસુર જેવી હોય છે અને ભગવાને અર્જુનજીએ એમને રિક્વેસ્ટ કરી હતી ભગવાનને કે આવી શંકાઓનું નિવારણ કરો, અને એ શ્લોકમાં ભગવાને એવા સંબોધન કર્યા હતા ભગવાને કે રાક્ષસો જેવી શંકાઓનું નિવારણ કરો. હરે કૃષ્ણ. ભગવાનને કયા નામથી સંબોધન કર્યું હતું? શંકાઓનું નિવારણ જ્યારે કીધું કે નિવારણ કરો, એ ત્યારે એ શ્લોકમાં ભગવાને હરે કૃષ્ણ. ઓકે, તો ભગવાનને કેશવ કરીને બોલાવ્યા છે, કેશવ કહીને સંબોધન કર્યું છે. કેશવ કેમ સંબોધન કર્યું છે? કે કેશી દૈત્ય નામનો રાક્ષસને માર્યા હતા ભગવાને, અને એ રાક્ષસ એટલે આ શંકાઓ જે છે અસુર જેવી છે, રાક્ષસ જેવી છે, અને એ રાક્ષસ જેવી શંકાનું નિવારણ કરવા માટે ભગવાનને કેશવ તરીકે સંબોધન કર્યા છે. મધુસૂદન પણ કીધા છે ભગવાનને અર્જુને. અર્જુનજીએ મધુસૂદન કહીને સંબોધન કર્યું છે ભગવાનને. કેમ? કેમ કે મધુ નામના રાક્ષસનું પણ વધ કર્યો હતો ભગવાને. અને આ શંકાઓનું નિવારણ ભગવાન અર્જુનજી જે છે મૂંઝવણમાં મુકાયા, અને રાક્ષસી જેવી શંકાઓ જેને કહેવાય ને કે એમના મગજમાં ઉત્પાત મચાવ્યો, એટલે અર્જુનજીએ ભગવાનને મધુસૂદન કીધા છે કે મધુ નામના રાક્ષસનો જેવી રીતે તમે વધ કર્યો એવી રીતે મારી આ શંકાઓનો પણ નિવારણ કરો. તો આ સંશયગ્રસ્ત લોકો જે છે એ ભગવાન કે છે કે એવા મનુષ્ય જે છે એવું જ્ઞાન મેળવવા પાત્ર છે, જે શ્રદ્ધા સાથે મારું જ્ઞાનનો સ્વીકાર કરે છે એ જ્ઞાન મેળવવા પાત્ર છે, અને પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. 40મા શ્લોકમાં ભગવાન કહે છે કે જ્ઞાનવાન મનુષ્ય અને ભક્તિપરાયણ મનુષ્ય છે એ ઇન્દ્રિયોને સંયમિત રાખી શકે છે. શ્રદ્ધા વિહીન મનુષ્યો અને શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે કે છે. હવે ભગવાન કે છે 41મા શ્લોકમાં કે હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે, તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. તો આપણે ભગવદ્ ગીતાના ઉપદેશોનું પાલન કરવાનું છે. આ ભગવાનના જ્ઞાનનું, આ યોગનું જો બરાબર પાલન કરીશું તો આપણા માઇન્ડમાંથી પણ સંશયો દૂર થશે, ક્લેરિટી આવશે, આપણે આપણી સ્વરૂપ અવસ્થાને પામી શકીશું, અને આ કર્મ વિકર્મ અને અકર્મની જો આટી ગુંટીને સમજી ગયા કે આપણે તો આ જેને કહેવાય ને કે આ ભવ બંધનમાંથી આપણે છૂટી શકીશું, જન્મ મરણના ચક્રમાંથી છૂટી શકીશું. અને અહીંયા જો ભગવાન અર્જુનજીને ભગવાને ધનંજય કીધા છે. ધનંજય કેમ? કે જ્યારે યુધિષ્ઠિરને યજ્ઞ કરતા અને ત્યારે જે દ્રવ્ય ધનની જરૂર પડતી તો અર્જુનજી દ્વારા એમને મળતું હતું, તો એ ભગવાને અર્જુનજીને ધનંજય કીધા છે, કેમ કે એ આધ્યાત્મિક કર્મમાં ભક્તિ યોગમાં જેને કહેવાય કે એ ધનનો ઉપયોગ થતો હતો, ધનંજય કીધા છે ભગવાને અર્જુનજીને. 42 શ્લોકમાં ભગવાન કહે છે હે ભારત, અજ્ઞાનને લીધે તારા હૃદયમાં ઉત્પન્ન થયેલા આ સંશયને જ્ઞાનની તલવારથી કાપી નાખીને યોગમાં સ્થિર થઈને ઉઠ અને લડ. તો ભગવાને અલગ અલગ પ્રકારના યજ્ઞો બતાવ્યા, પરંતુ અલ્ટિમેટલી જે પાપ કર્મમાંથી છૂટી અને ભગવાનને પામવાનો એક માર્ગ છે. પણ ભગવાને કીધું કે આ યજ્ઞ પણ જેને કહેવાય ને કે અલગ અલગ યજ્ઞોના પ્રકાર જે છે એ પણ જે કહેવાય કે ભાઈ ધનનો અને સમયનો અપવ્યય છે. ભગવાને કેવો યજ્ઞ કીધો કે જેને કહેવાય ને કે આધ્યાત્મિક કર્મ કરવાના કીધા ભગવાને. તો આધ્યાત્મિક કર્મ અકર્મ કરવાના કીધા, અને આપણને આ સમજાવ્યું યજ્ઞ એટલે ભગવાનની પ્રસન્નતા અર્થે આપણે જે પણ કંઈ કર્મ કરીએ એને યજ્ઞ કહેવામાં આવે છે. તો આ જ્ઞાનમાંથી આપણે બહાર આવીશું, આ જ્ઞાનને આપણે જો આપણા આત્મસાત કરીશું તો આપણે આ જ્ઞાનમાંથી બહાર આવીશું, આપણા ક્લેરિટી આવશે આપણા જીવનમાં. અને ભગવાન બ્રહ્મ છે, બ્રહ્મ એટલે અધ્યાત્મ, અને ભગવાન આધ્યાત્મિક
આધ્યાત્મિક છે, ભગવાન સાથે જોડાયેલા કર્મો અને જ્ઞાન પણ આધ્યાત્મિક છે, અને એ કેવું છે, કર્મ બંધનમાંથી છૂટા થવાનો રસ્તો છે. તો ભગવાને આ અધ્યાયમાં એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું, કહ્યું કે ભગવાન કેવા છે, અજન્મ, અવિનાશી, અનાદિ. એમના ભગવાનના જન્મ અને કર્મ પણ દિવ્ય છે, ભગવાનની લીલાઓ દિવ્ય છે, એવું આપણે જાણ્યું. અને જો આપણે આ ભગવાનના કર્મો અને એમની પ્રકૃતિને જો બરાબર સમજી લઈએ તો આપણો બેડો પાર થઈ જાય છે અને ભગવાનના આપણે સનાતન ધામને પામીએ છીએ. તો આ ખૂબ, જેને કહેવાય કે આ ખૂબ સરસ અધ્યાય ચોથો, અને ખૂબ સરસ જ્ઞાન આપ્યું ભગવાને, દિવ્ય જ્ઞાન આપ્યું આપણને. ભગવાને દિવ્ય શબ્દ યુઝ કર્યો, અલૌકિક. અને ભગવાને અર્જુનજીને કીધું કે તું મારો ભક્ત છે અને મિત્ર છે, તેથી આ દિવ્ય જ્ઞાનનું રહસ્ય હું તને કહી રહ્યો છું. તો આ ખૂબ સરસ જ્ઞાન આજે આપણે પણ સમજ્યા. તો આ સાથે આ અધ્યાય જે છે એ પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ બધાને. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ.